नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूप नाम विभेदेन जगत क्रीडति योयतः। प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थो हम कृतार्थो हम कृतार्थो हम न संशय। चिंता संता न हंतारो यत्पदंबुजरेण स्वीयानांता निजाचार्य प्रणमामि मुहुर्मुहुर् यदनु ब्रह्मतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वंदे श्रीमद्वल्लभनंदनम् अज्ञानतिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरं मीलितं येन तस्मै श्री गुरुवे नमामि हृदये शेषे लीलाक्षीराब्दिशायनम् लक्ष्मी सहस्रलीनामि सेव्यमानं कलानिधिं चतुरभिश्च चतुरभिश्च चतुर्भिश्च त्रिभिस्तथा षड् विराजिते योऽसौ पञ्चधा हृदये मम श्रीगोवर्धननाथ पाद युगलम् हरियङ्गवि प्रियं नित्यं श्री मधुराधिपं सुखकरम् द्वारपति शगोकुलपति श्रीगोकुले दुविभो श्री
श्रीबालकृष्णं भजे श्रीमद्वल्लभविठ्ठलं गिरिधरं गोविन्दरायाभिदम् श्रीमबालकृष्ण गोकुलपति नाथं रघु एवं श्री यदुनायकं किल घन श्यामं चतर वंशजां कालिंदे स्वगुरु गुरु विभु स्वीय प्रभु स्मरे बोलिए शिवल्लभादीश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री अमुने महारानी जी की जय श्री गुसाई जी परम दयाल की जय श्री भागवत भगवान की जय श्री गीता मैया की श्री गोपाल लाल प्यारे की श्री गंगा मैया की जय। प्रवचन की शुरुआत करता पहला एक मिनिट माटे प्रभु नाम नु स्मरण करिए पछी आपणी यात्रा आगळ वधारीशुं। बधा भावथी अने प्रेमथी धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला तालियों पाड़ता पाड़ता धुन लागी ओ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे धुन लागी रे धुन लागी भाव से गाइए धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे जगत शिवल्लभ सोवत शिवल्लभ जगत शिवल्लभ जागत श्रीवल्लभ सुवत श्रीवल्लभ जागत श्रीवल्लभ सुवत श्रीवल्लभ जागत श्रीवल्लभ सुवत श्रीवल्लभ जागत श्रीवल्लभ सुवत श्रीवल्लभ धुन लागी रे जय हो वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे धुन लागी
धुन लागी रे, धुन लागी रे, वल्लभ वाला ने धुन खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ हाँ खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ खावत श्रीवल्लभ पीवत श्रीवल्लभ धुन लागी रे जय हो वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला ने धुन धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे जय हो वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे जय हो वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला ने धुन लागी धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे हाँ वल्लभ वाला ने धुन लागी रे हाँ वल्लभ वाला ने धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे हाँ वल्लभ वाला ने धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे ओ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे वल्लभ वाला ने धुन लागी बोलिए श्री वल्लभा जय अत्र विराजमान चिरायुष्मान प्रथमेश कुमार जी महोदय श्री विराजमान भूदेव वृंद आ दिव्य उत्सव की अंदर निमित्त बनेला पुष्टि सत्संग महोत्सव समिति बधाज पदाधिकारीगण बधाज अग्रगण्य एवं भक्ति पोषण माध्यम थी पोतानी भक्ति ने पोषित करवा माटे आवेला मरा बधाज आत्मीजनों आजे आपड़ी सत्संग यात्रा नो पंचम दिवस एक एक दिवस भक्ति पोषण ना माध्यम थी आपड़ी भक्ति ने शुद्ध करवानो प्रयत्न करी रहा छे अने भक्ति मार्गनी यात्रा शू छे अहीं ट्रांसफॉर्मेशन करता पण प्यूरिफिकेशन वधारे छे जे भाव प्रभुए आपने आप्यो छे जारे एने प्योर करता करता जाइए त्यारे भक्ति सुधी पहुंची शकाय जुओ आ जगत में प्रभु ने प्रेम करवो छे प्रभु ने प्रभु नी भक्ति करवी छे तो सौथी पहलू लक्षण छे कि आपड़ा हृदय नी अंदर ए प्रेम नी चिंगारी होय के बा एक जीव एना गुरु पासे गयो अने जईने कहे कि मारे प्रभु ने प्रेम करवो छे मारे प्रभु ने मळवा छे मारे प्रभु नो अनुभव करवो छे कोई उपाय बताओ
ત્યારે ગુરુએ શિષ્યને પૂછ્યું, પહેલાં મને એ બતાવો, તું પ્રભુને પ્રેમ કરવા માંગે છે, તું પ્રભુની ભક્તિ કરવા માંગે છે, પણ મને એ બતાવો કે આ દુનિયામાં તે કોઈને પ્રેમ કર્યો છે? બોલે, આ બધી વસ્તુમાં મને કોઈ રસ નથી, મારે તો પ્રભુને મળવા છે, પ્રભુને પ્રેમ કરવા છે. કૃપા કરી બતાવો, પ્રભુને પ્રેમ કેમ કરીને હું કરું, પ્રભુની ભક્તિ કેમ કરીને કરું? ગુરુએ પૂછ્યું પાછું, યાદ કર, ત્યાં જગતમાં કોઈ સ્ત્રીને, કોઈ બાળકને, કોઈ કોઈ વ્યક્તિને, કોઈ ઝાડને, કોઈને પ્રેમ કર્યો છે? પેલો કે આ બધા પ્રેમમાં મને રસ જ નથી, મારે તો પ્રભુને મળવું છે, આ બતાવ. ગુરુ ફરી કે, હજી યાદ કર, કોઈ પશુ પક્ષીને તે પ્રેમ કર્યો હોય, કોઈ વૃક્ષને પ્રેમ કર્યો હોય, કોઈ વસ્તુને પ્રેમ કર્યો હોય. ત્યારે પેલો કહે, મને આ બધી વસ્તુમાં રસ નહીં, મારે તો પ્રભુને પ્રેમ કરવો છે. ગુરુ કે, જો તે આ દુનિયામાં કોઈને પ્રેમ કર્યો ન હોય તો પછી હું તારા માટે કંઈ કરી ન શકું. જે આ દુનિયામાં તે ક્યાંક પણ પ્રેમની ઝલક પાઈ હોય ને, તે પરમ પ્રેમ સાથે હું તને જોડું. જેણે દીવાનો પ્રકાશ એકવાર જોયો હોય એને સૂર્ય પ્રકાશ બતાવીએ તો સમજમાં આવે, પણ જેણે દીવાનો પ્રકાશ એ ન જોયો હોય એ સૂર્ય પ્રકાશને કેવી રીતે જાણશે? તારા હૃદયમાં પ્રીતિ હોત, ચાહે કોઈના માટે પણ હોત, તો એને પ્રભુ તરફ વાળતા વાર ન લાગતી. પણ આ તું આ દુનિયામાં કોઈને પ્રેમ કરી શક્યો નથી, તો ભગવાનને કેવી રીતે પ્રેમ કરશે? તારી અંદર એ પ્રેમની અનુભૂતિ હોય તો એ અનુભૂતિ હું પ્રભુ તરફ વાળું, પણ એ અનુભૂતિ જ તે કરી નથી, તો તને પ્રભુ સાથે કેમ કરીને જોડી શકાય? તો આ ભક્તિ પોષણના માધ્યમથી આપણે, આપણી અંદર એક સ્પાર્ક તો છે, એક ચિંગારી તો છે. જો એ ચિંગારી ન હોત તો આપણે અહીંયા આવ્યા ન હોત. એ સ્પાર્કને કેવી રીતે અગ્નિ બનાવી અને કેવી રીતે એ ભક્તિની અગ્નિ અંદર પ્રગટે ને, તો અંતકણ બધું શુદ્ધ થાય, અંતકણ બધું અજવાળું થાય, અને એનો જ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. તો કાલ સુધી આપણે કેટલા ચંદ્રવાળા જોયા? કેટલા? 28. બહુ સરસ. તો હવે દિવસ કેટલા રહ્યા આપણી પાસે? અને ચંદ્રવાળા કેટલા રહ્યા? 4 દિવસમાં 28 થાય તો પછી આગળ 2-3 દિવસમાં 100 તો પૂરા થઈ જ જાય ને, કેવાનું? એટલે પણ હવે થોડુંક આપણે ગાનની પદ્ધતિ બદલીશું. પહેલાં આપણે એક સાથે 5 ગાન કરતા અને પછી એક એકનું દર્શન કરતા, હવે આપણે એક સાથે 2-2 ચંદ્રાવડાનું ગાન કરી એક સાથે બંનેનો અર્થ જોઈશું, પછી 2 કરીશું. સમાન વિષયના જે જે આવે સમાન ગાન કરી એનો અર્થ. એટલે મારી ઈચ્છા છે કે અધિકથી અધિક જેટલા ચંદ્રાવડા આપણે લઈ શકીએ જોવાનો પ્રયત્ન કરીશું. પણ ઘણીવાર લોકોને મનમાં એમ થાય કે પૂરું કેમ કરીને થાય? ઘણીવાર શું નહીં મળે એ ચિંતામાં જે મળી રહ્યું છે ને, આપણે એને પામી શકતા નથી. થાય છે કે નહીં? પેલું રહી ન જાય, પેલું રહી ન જાય, પણ જે પામ્યું છે એ ટક્યું છે ખરા? જે પામ્યું છે રહ્યું છે ખરા? હું તો હંમેશા કહેતો હોઉં છું અને કાયમ પૂછતો પણ હોઉં છું મારા સત્સંગમાં, કાયમ હું પૂછું કે જુઓ, શ્રવણ કરવાના પ્રકાર 2 હોય, એક દવા પીએ એવી રીતે અને એક ચાય પીએ એવી રીતે. જ્યારે દવા પીએ કેવી રીતે? એક સાથે જેટલી હોય ને આંખ બંધ કરાવીને ગગડાઈ જઈએ કે જીભને ટચ ન થાય તો સારું. અને ચાય જ્યારે લો તો કેવી રીતે લો છો? જો બધા ગુજરાતી છે એટલે કેવું ના પડે આગળ મારે. ચુસ્કીઓ લેતા લેતા, સ્વાદ લેતા લેતા, રસ લેતા લેતા, તો શ્રવણના પણ આ બંને પ્રકાર છે. કહેતા હો તો આજે હું 101 પૂરા કરી શકું. તો આપણે દવાના રીતે જવું છે કે ચાયની જેમ ચુસ્કીઓ લેતા લેતા? હા, પણ ચિંતા ના કરશો, 100-100 હું સાર તમને કહીશ. એટલે હવે 29 અને 30 આ 2 ચંદ્રાનું ગાન આપણે કરીશું કે જેની અંદર દાસ ભક્તિનું વર્ણન જયરામભાઈ કરી રહ્યા છે. અને એનું વર્ણન કરતા કહીએ, દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જેને માથે, ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથે માને જે હું ભૂપ, મન સાથે
माने जे हूँ भूप जगत पूजे रानी रानी नुरूप जगत पूजे जानी रानी नुरूप पणपति सुख स्वप्ने नहीं एने पणपति सुख स्वप्ने नहीं एने एने अद अथडार चेते ने एडे अथडार चेते ने सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण दासपणे जे आनंद छे ते नथी भळे जगदीश ज्ञानी नु सुख एवू जान जो पाग आशे छेदा शीश छेद्या पछी मुकुट क्या धरे शीश छेद्या पछी मुकुट क्या धरे सहुमु मन मन विचारे सहुमुर्ख को कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण 29 मा चंद्रावडानी अंदर दास धर्मनी चर्चा प्रारंभ करे छे दयाराम भाई अने दासत्वनुं वर्णन करता कहे छे के दासपणामां सौभाग्य छे पति पुरुषोत्तम जेने माथे जो दास होवानुं पण सौभाग्य छे अने जीवनमां सेवक थवुं सहेलुं छे पण दास थवुं बहु अघरुं छे कदाच कोईना शिष्य बनी सेवक थई जवाय પણ દાસ બન્યા ક્યારે કહેવાય દાસત્વ સ્વીકાર્યું ક્યારે કહેવાય બોલે દાસ બન્યા ત્યારે કહેવાય કારણ કે દાસની પાસે કોઈ ઓપ્શન ન હોય દાસનું પહેલું લક્ષણ શું દાસની પાસે કોઈ ઓપ્શન ન હોય અને જ્યારે દાસની પાસે કોઈ ઓપ્શન ન હોય ત્યારે દાસ ધર્મમાં પ્રવેશ કર્યો છે એમ કહેવાય આપણને લાગે ઓપ્શન હોય કે ન હોય ખબર કેવી રીતે પડે ઓપ્શન હોય કે ન હોય કેવી રીતે જણાય તો કહેવાય કે જે પ્રભુએ મારા માટે નક્કી કર્યું એ જ મારા માટે સૌથી ઉત્તમ આ જેનો નિર્ધાર હોય એને કહેવાય દાસ અને જ્યારે દાસ બનીએ ને ત્યારે સ્વામી જેમ રાખે એમ રહેવાની તૈયારી હોય તો કહેવાય દાસ સ્વામી જે આપે એમાં નિર્વાહ કરવાની તૈયારી હોય એને કહેવાય દાસ સ્વામી જે પથ પર લઈ જાય આંખ મીચીને ચાલવાની તૈયારી હોય એને કહેવાય દાસ
तो कहूं दासपणामा सौभाग्य छे पति पुरुषोत्तम जैने माथ। बोले दास हो ए पण अपना माटे सौभाग्यनी वात छे कि मारा प्रभु रूपी नाथ मारा माथे बिराजे छे, हूँ एमनो सेवक छु, हूँ एमनो दास छु। अने जो आ दासत्व जारे मळे ने त्यारे जीवन धन्य बने। हजी सेवक पासे चॉइस होय पण दास पासे कोई चॉइस न होय। अने दास कोने कहेवाय के स्वामीनी आज्ञा पछी जेना मनमां कोई क्वेश्चन न जागे, स्वामीनी आज्ञा पछी जेना मनमां बीजो कोई सेकंड ऑप्शन के सेकंड थॉट न जागे एने कहेवाय दास। पहला राजा एना सेवक ने एक हीरो आप्यो अने कहे के जाने छे हीरो केटलानो छे, कोई ने पूछ, कोई ने पूछू बोले केटलानो छे, बोले आ तो 1 लाख नो छे। बोले पेला ने पूछ, पेला जौहरी ने पूछू एने कहू 10 लाख नो छे, त्रीजा जवेरी ने कहू बोले आ तो 1 करोड़ नो छे, पांचमा जवेरी ने पूछू एने कहू आ तो अनमोल 100 करोड़ नो छे, अने बीजा ने पूछू एने कहू आ तो अनमोल छे। त्यारे पेला सेवके कहू राजा जी आ कहे छे के आ तो अनमोल छे, आनु शू करू? बोले फेंकी दे। એને કહું મજાકમાં કે ફેંકી દે, અને પેલા એ સીધો પછાડ્યો, હીરો ચૂર ચૂર થઈ ગયો, રાજા ઉભા થઈ ગયા, બોલે આ શું કર્યું? મેં તો ખાલી તને મજાકમાં કીધું હતું ને તે ફેંકી દીધું, આ તો અનમોલ હતો। ત્યારે કહે ગમે તેવો અનમોલ હોય પણ મારી સ્વામીની આજ્ઞાથી વધીને એ અનમોલ ના હોઈ શકે। મારા સ્વામીએ જાય કહ્યું કે આ ફેંકી દે, પછી મારે બીજું વિચારવાનું હોય જ નહીં। આ બીજા ઓપ્શન ને ત્રીજા ઓપ્શન આપણને દેખાય છે ને એમાં દાસ ધર્મ આપણો ચૂકે છે, ત્રીજા ચોથા ઓપ્શન આપણને દેખાય એમાં દાસ ધર્મ આપણો ચૂકે। અને એટલા માટે દાસ ધર્મની વિશેષતા અહીંયા બતલાતા કહે છે કે દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જેને માત, ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથ। જો શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે કે જ્યારે આપણે બ્રહ્મ સંબંધ લીધું તો બ્રહ્મ સંબંધ શું છે? બોલે પ્રભુ સાથેના અલૌકિક લગ્ન। બ્રહ્મ સંબંધ શું છે બોલો તો ખરા? પ્રભુને પોતાના સ્વામી માન્યા અને પ્રભુ સાથેના અલૌકિક લગ્ન। અને એટલે આપણા આચાર્યો કહે બ્રહ્મ સંબંધ લઈ લીધું અને હજી ઠાકોરજીની સેવા નથી કરતા તો આપણી દશા કેવી છે? કે લગ્ન તો કરી લીધા પણ પતિ સાથે રહેવા તૈયાર? બહુ સરસ। લગ્ન તો કરી લીધા પણ સાસરે જવા તૈયાર, બ્રહ્મ સંબંધ લઈને પણ હજી આપણા ઘરમાં ઠાકોરજી પધાર્યા નથી તો માનવાનું લગ્ન કરીને પણ પિયરમાં રહી રહ્યા છે, હજી માવતરનું ઘર કહેવાય। પણ જ્યારે બ્રહ્મ સંબંધ લીધા પછી ઘરમાં ઠાકોરજી પધારે ત્યારે માનવાનું કે હવે સસુરાલમાં આપણે આવ્યા અને આપણા સ્વામીની સાથે રહી રહ્યા છીએ, આપણા સ્વામીની જોડે રહી રહ્યા છીએ। માટે કહ્યું દાસપણામાં સૌભાગ્ય છે પતિ પુરુષોત્તમ જેને માત, ધણી છતે વિધવાપણું બ્રહ્મ જ્ઞાની માન્યું મન સાથ। અને કહે છે કે જો ભક્ત તો દાસ બનીને પ્રભુની કૃપાનો રસ અને આનંદ લે છે, પણ અહીંયા કહે છે કે જે બ્રહ્મ જ્ઞાની હોય ને એ બ્રહ્મ જ્ઞાની કોને કહેવાય? જે કહે છે કે બ્રહ્મ બીજું કોઈ નહીં પણ અહમ બ્રહ્માસ્મી। જ્યારે વ્યક્તિ પોતાને જ બ્રહ્મ માનવા લાગે કે અહમ બ્રહ્માસ્મી કહેવા લાગે ત્યારે દયારામભાઈ કહે કે મને તો એ જીવની ઉપર દયા આવે છે કે જે પ્રભુની ભક્તિ માટે આવ્યો છે, પ્રભુની સેવા માટે આવ્યો છે અને પોતાને જ બ્રહ્મ માની બેઠે તો એની દશા કેવી છે? કે રાજાએ લગ્ન કર્યા અને બધા લોકો એ રાણીને ખૂબ માન આપવા લાગ્યા, એનું ખૂબ સત્કાર કરવા લાગ્યા, ખૂબ સન્માન આપવા લાગ્યા। અને જ્યારે રાણીને જ્યાં પણ જાય સન્માન મળે તો રાણીને એમ લાગવા લાગ્યું કે આ મારો મહિમા છે કે મને માન મળી રહ્યું છે। એને માન મળતું હતું એટલા માટે કારણ કે રાજા સાથે લગ્ન કર્યા હતા અને રાજા સાથે લગ્ન કરીને રાણી થઈ માટે માન મળતું હતું, પણ એને એમ લાગવા લાગ્યું કે આ મારા ગુણોને કારણે અને મારા સ્વરૂપને કારણે મને લોકો રિસ્પેક્ટ આપી રહ્યા છે। તો એક દિવસ રાજા બહાર ગામ ગયો તો રાણીએ પોતે મુગુટ પહેરી લીધું, સિંહાસનમાં બેસી ગઈ અને કહેવા લાગી આજથી રાજા હું છું, આજથી રાજા હું છું। તો હવે જ્યારે રાજાને ઉપર વટ ગઈ તો ગામના લોકો હવે એને માન આપશે? હા કે ના તો પાડો? હવે એને માન નહીં આપે? બોલે કેમ? એને માન મળતું હતું એટલા માટે કારણ કે રાજાની રાણી હતી,
લોકો રાજાને જાણતા હતા, રાજાને પૂછતા હતા, રાજાને સન્માન આપતા હતા, અને એને કારણે આને માન મળતું હતું, અને પોતાને મળતા માનને પોતાની વિશેષતા માની લીધી, પોતાની યોગ્યતા માની લીધી, અને એણે રાજા ન હતો તો પોતાને રાજા ઘોષિત કરી દીધા, અને રાજાને ઉપર વટ ગઈ તો હવે ગામમાં કોઈ એને રિસ્પેક્ટ આપશે નહીં. એવી રીતે દયારામભાઈ કહે કે જે જીવ પ્રભુની સેવા કરવા માટે આવ્યો, પ્રભુની ભક્તિ કરવા માટે આવ્યો, પ્રભુનો દાસ થવા માટે આવ્યો, અને જ્યાં દાસ મટી અહમ બ્રહ્માસ્મિ કહેવા લાગ્યો, પોતાને જ બ્રહ્મ માનવા લાગ્યો, તો છતે સ્વામીએ એ વિદ્વાનનું જીવન જીવી રહ્યો છે એવું કહેવાશે કે નહીં? હા, સ્વામીરૂપી પ્રભુ છે, સ્વામીરૂપી પ્રભુ હોવા છતાં પણ જે પ્રભુની સેવા કરવાની હતી, જે પ્રભુના દાસ બનીને રહેવાનું હતું, અને પોતાને જ એ બ્રહ્મ ઘોષિત કર્યા, પેલી રાણીની જેમ કે જે રાજાના સિંહાસન પર બેસીને કહે હવેથી રાજા હું છું, એવી રીતે કહે મન સાથે, જે હું મન સાથે માને જે હું જ ભૂપ, જગત પૂજે જાણી રાણીનું રૂપ, પણ પતિ સુખ સ્વપ્ને નહીં એને એણે એ અથડાય છે એને. જુઓ, એટલા માટે તો કહે કે જેમ રાણી પોતે રાજા બની અને લોકોને ઘોષણા કરે તો લોકો એને માન કે સન્માન આપશે નહીં, તો જે જીવ પ્રભુની સેવા માટે આવ્યો છે, જે જીવ પ્રભુની ટહેલ કરવા માટે આવ્યો છે, અને પોતે દાસ મટી પોતે જ પોતાને બ્રહ્મ છે એમ ઘોષણા કરી દે, તો પછી દયારામભાઈ કેની દશા કેવી છે? કે છતે સૌભાગ્ય, છતે સ્વામીએ, છતે ધણીએ એણે વિદ્વાનનું જીવન જીવવાનું સ્વીકાર્યું છે એવું કહી શકાય. અને એ દુર્ભાગ્યથી વધીને બીજું શું હોય? અને એટલે કહ્યું કે દાસપણામાં સૌભાગ્ય છે, પતિ પુરુષોત્તમ જૈને માત, કે જ્યારે પ્રભુ આપણા માટે બિરાજતા હોય તો એ આપણું સૌભાગ્ય છે. એ વાત 29માં ચંદ્રાવડાની અંદર સમજાવી, અને 30માં ચંદ્રાવડામાં પણ એ જ વસ્તુને આગળ વધારતા કહે છે કે દાસપણે જે આનંદ છે તે નથી ભળે જગદીશ. બોલે પ્રભુના દાસ બનીને જે આનંદ આવે છે ને, એ કદાચ એ નથી ભળે જગદીશ, એટલે કદાચ આપણને સાયુજ્ય મુક્તિ મળી જાય, પ્રભુના સ્વરૂપમાં સમાઈ જઈએ. એ નથી ભળે જગદીશ એટલે સાયુજ્ય મુક્તિ મળે અને પ્રભુના સ્વરૂપમાં આપણે સમાઈ જઈએ, પ્રભુ જેવું સ્વરૂપ આપણું થઈ જાય, તો પણ દયારામભાઈ કે એ સુખ નથી જે સુખ પ્રભુના દાસ બનીને છે. દાસપણે જે આનંદ છે તે નથી ભળે જગદીશ. બોલે પ્રભુના દાસ બનીને જે આનંદ આવે ને, એ પ્રભુના સ્વરૂપમાં પણ સમાઈને મળતું નથી. જ્યારે ભગવાન પોતે વ્રજમાં આવ્યા અને વિચાર કરે, આ દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને આવીને વ્રજરજ લઈને, મારા ચરણોની રજ લઈને મુખમાં પધરાવે, અને એવા ભાવ વિભોર થઈ જાય, તો હું પણ જોઉં કે મારા ચરણોની રજમાં એવું છે શું? પ્રભુએ થોડી રજ લીધી અને મુખમાં પધરાઈ, પણ પ્રભુને બહુ આનંદ ના આવ્યો. પ્રભુ કે ત્યાં વધારે ઉત્તમ હશે, ત્યાંની રજ લીધી મુખમાં પધરાઈ, પ્રભુને આનંદ ના આવ્યો. ત્રીજી જગ્યાએ લીધી, આનંદ ના આવ્યો. નારદજી ઊભા ઊભા જુએ છે અને કહે છે પ્રભુ આપ એક જગ્યાએથી રજ લઈ મુખમાં પધરાવો, બીજી જગ્યાએથી પધરાવો, આવું શા માટે કરો છો? પ્રભુ કે મેં જોયું મારા ભક્તો દુનિયાભરમાંથી અહીંયા આવે અને મારા ચરણોની રજ મુખમાં લઈ એવા ભાવ વિભોર થઈ જાય, તો મને પણ લાગ્યું જરા હું પણ જોઉં કે મારા ચરણોની રજમાં એવું શું છે, પણ મેં લીધું તો બહુ આનંદ ના આવ્યો, આવું કેમ? નારદજી કહે પ્રભુ આપના ચરણોની રજનો આનંદ જો આપે લેવો હોય તો વ્રજમાં ભગવાન બની નહીં, વ્રજમાં ભક્ત બનીને પ્રભુ પધારો. ભક્ત બનીને પધારશો તો પ્રભુ આપ આનંદ લઈ શકશો કે આપના ચરણરજનો એ સુખ, એ ચરણરજનો આનંદ શું છે. અને એ જ રીતે દાસપણે જે આનંદ છે તે નથી ભળે જગદીશ. કદાચ પ્રભુના સ્વરૂપની અંદર સમાઈ જઈએ, કદાચ પ્રભુ આપણને સાયુજ્ય કે સારૂપ્ય આપી દે, તો પણ એ સુખ ન મળે જે સુખ પ્રભુના દાસ બનીને મળે છે. જ્ઞાનીનું સુખ એવું જાણજો, પાગ આશે છેદાવે શીશ. બોલે જ્ઞાનીનું સુખ કેવું છે? જે પોતે પોતાને બ્રહ્મ ઘોષિત કરી દે છે, જે પોતાને બ્રહ્મ માની લે છે, તો કહે કે એનું સુખ કેવું છે? બોલે પાગડીની આશામાં જે પોતાનું મસ્તક કપાવી દે અને પછી પાગડી મળે તો કંઈ કામની ખરી? હા કે ના તો પાડો. ચાલતો ચાલતો વ્યક્તિ જાય અને એવી સુંદર જડાઉ પાગડી એણે જોઈ, પેલો કે આ પાગડી
કેટલાની છે, બોલે બહુ કિંમતી છે. અને પહેલાં એ નક્કી કર્યું કે આ કોઈ પણ કિંમત માંગે મારે આ પાઘડી લેવી છે. એણે કહ્યું આ પાઘડી એટલી કિંમત છે કે મસ્તક કાપીને આપો તો આ પાઘડી આપો. અને પેલો તૈયાર થઈ ગયો અને કહ્યું કે હા મસ્તક કાપીને આપી દઉં પણ આ પાઘડી આપીશ. બોલે આપી દઈશ. અને પેલા એ મસ્તક કાપીને એને આપ્યું અને હવે એના હાથમાં પાઘડી મળી તો પાઘડી કંઈ કામની ખરી? હા કે ના? તો પાડો, મસ્તક ન રહ્યું તો પાઘડી મળી તો મળેલી પાઘડી પણ ધરીશું ક્યાં? તો પ્રભુના દાસ બનીને રહ્યા તો પ્રભુના સ્વરૂપનો આનંદ પામીશું. અને પ્રભુના સ્વરૂપનો આનંદ પામવા માટે જો દાસ જ ન રહ્યા તો માનો મસ્તક કાપી દીધું અને આશા રાખીએ છીએ કે અમને પાઘડી મળે. અને મસ્તક કાપીને પછી મળેલી પાઘડી આવશે ને તો એ ધરશું ક્યાં? અને એટલે કહ્યું કે શીશ છેદ્યા પછી મુગુટ ક્યાં ધરે, સહુ મૂર્ખ કોઈ મનમાન વિચારે. અને જુઓ તો ખરા, કદાચ મસ્તક કપાયા પછી આ પાઘડી કે મુગુટ પણ આપણને આપી દે આપણા કામનું કઈ રે? હા કે ના? તો પાડો, ન રે. અને એટલા માટે કહ્યું કે જે બ્રહ્મજ્ઞાની પ્રભુનો દાસ મટી અને પોતાને બ્રહ્મ ઘોષિત કરી દે તો પછી છતે સ્વામી એનું સૌભાગ્ય ગયું કહેવાય. અને દાસ ન રહ્યો તો પ્રભુના સ્વરૂપનો આનંદ કેમ કરીને લેશે? અને એટલા માટે મસ્તક કપાવી અને પાઘડી ખરીદવા જાય એવી એની લોજિક અને એવો એનો તર્ક છે એમ કહેવાય. અને આગળ દ્રષ્ટાંત આપે કે જળને તે શું જળ પાનનો સ્વાદ, જન જુદો રહીએ પામે આહલાદ. હવે જો જળનો સ્વાદ લેવો હોય તમે પોતે જળ બની જાઓ તો જળનો સ્વાદ લેવાય? હા કે ના? તો પાડો, પોતે આપણે બ્રહ્મ બની જઈએ તો બ્રહ્મનું આસ્વાદન લેવાય. પોતે મિશ્રી બની જાઓ તો મિશ્રીની મધુરતા પામી શકો? એના માટે તો કોઈ અલગ જીવ બનવું પડે જે મધુરતાને પામી શકે. અને એટલા માટે અહીંયા કહ્યું કે જળને તે શું જળ પાનનો સ્વાદ. જળની અંદર પણ જ્યારે માછલી રહેતી હોય ને અને એને પણ એ જળનો પાન કરવું હોય તો જળની સપાટીથી થોડીક આગળ કે દૂર આવે ને પછી એ પાન કરી શકે. જળની અંદર રહીને જલપાન ન કરી શકાય. તમે પણ જલપાન કરવા જાઓ તો કિનારે ઊભીને થાય કે અંદર ડૂબકી મારીને? ટ્રાય કરતા નહીં પણ અહીંયા બરાબર જલપાન કરવું હોય, ગંગાજીનું પાન કરવું હોય તો બહાર ઊભા રહીને પાન થાય કે અંદર ડૂબેલા ડૂબેલા થાય? તો એવી રીતે જ્યારે બ્રહ્મનો આસ્વાદન કરવું છે તો બ્રહ્મમાં ભળીને થાય કે એનાથી થોડીક દૂરી બનાવીને થાય? બ્રહ્મ બનીને બ્રહ્મનું આસ્વાદન ન થાય પણ દાસ બનીને બ્રહ્મનું આસ્વાદન થાય. અને એટલે કહ્યું કે જળને તે શું જળપાનનો સ્વાદ. જળ પોતે જળપાનનો સ્વાદ ન માણી શકે. આપણે પોતે બ્રહ્મ બની જઈએ અને પોતાને બ્રહ્મ ઘોષિત કરી દઈએ તો બ્રહ્મ બની બ્રહ્મનો આનંદ લઈ શકાય? જળ બની જળનો સ્વાદ ન લેવાય, મિશ્રી બની મિશ્રીનો સ્વાદ ન લેવાય, એમ બ્રહ્મ બની બ્રહ્મનો સ્વાદ કેમ કરીને લેવાય? એટલા માટે વાત કરી કે જળને તે શું જળપાનનો સ્વાદ, જન જુદો રહી પામે આહલાદ. સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. અને માટે તો કહ્યું કે આપણે વૈષ્ણવ છીએ તો વૈષ્ણવનો ધર્મ અર્થ કામ અને મોક્ષ એ ચારે ભગવત સેવામય. વૃત્રાસુર પણ કહે છે ને કે વૈષ્ણવનો ધર્મ શું? તો કહેવાય કે પ્રભુની સેવા મળે અને દાસ બનીએ. અહમ હરે તવ પાદૈક મૂળ, દાસાનો દાસો ભવિતાસ્મિ ભૂય. મનસ્વેતા સુપદે ગુણાસ્તે, ગૃણીત વાકર મકરો દુકાય. ગૃણીત વાકર મકરો દુકાય. પ્રભુની સેવા મળે એ આપણો ધર્મ, પ્રભુની ટહેલ આપણને મળે એ આપણો ધર્મ. અને જો સેવા પણ કોને કહેવાય? જ્યારે વૃત્રાસુરને ભગવાને કહ્યું ને કે બધા તને શું જોઈએ તો વૃત્રાસુર કહે પ્રભુ એવી કૃપા કરો કે આવતે જન્મે મને આપની સેવા મળે. ભગવાન કે વૃત્રાસુર તું ક્યાં ઊભો છે? બોલે આપની સામે. હું ક્યાં છું? બોલે મારી સામે. તો તું આ જન્મે પણ સેવા માંગી શકે એમ છે. આ જન્મે પણ તું જે માંગે હું તને આપવા તૈયાર છું. તો એમ કેમ કહે છે કે આવતા જન્મે અને સેવા મળે?
ત્યારે વૃત્રાસુર કહે, પ્રભુ સેવા તો એને કહેવાય જેમાં આપણા સુખનો નહીં, જેમાં આપણા સ્વામીના સુખનો વિચાર હોય. આ જન્મે કદાચ હું સેવા માંગું, આપ તો સેવા આપો, પણ આ જન્મે પ્રભુ આ દેહ અસુરનો દેહ છે અને અસુરના દેહથી પ્રભુ આપની સેવા કરું, મને તો સુખ મળે પણ આપને સુખ ન મળે, તો એ મારી સેવા ક્યાંથી કહેવાય. હે પ્રભુ, હું તો એક જ વિનંતી કરું કે એવી કૃપા કરો કે મારો ઉદ્ધાર ન થાય, એવી કૃપા કરો કે મારો આવતો જન્મ પણ થાય, મનુષ્ય જન્મ મને મળે. પણ એ કૃપા મનુષ્ય જન્મ પણ મળે તો ત્યારે મળે જ્યારે જન્મ કોઈ વૈષ્ણવના ઘરમાં મળે અને પ્રભુ આપની સેવા મળે. અને વૈષ્ણવના ઘરમાં જન્મ લઈ પ્રભુ આ દેહથી આપની સેવા કરું તો મને લાગે કે મારું જીવન પ્રભુ સાર્થક થયું. તો પ્રભુની સેવા મળે એ ધર્મ, અને દર્શન કર્યા પછી ફરી પ્રભુના દર્શન આપણને મળે એ અર્થ. આ નેત્રોથી પ્રભુના દર્શન આપણે કરીએ એ શું છે? વૈષ્ણવની પૂંજી, એ અર્થ પુરુષાર્થ. અને એકવાર દર્શન કર્યા પછી ફરી દર્શનની કામના મનમાં જાગે એ વૈષ્ણવનો કામ. અને સદા વૈષ્ણવની વચ્ચે ઘેરાતા રહીએ અને એમના મુખે ભગવદ્ ગુણગાન ગાતા ગાતા પ્રભુના સ્વરૂપમાં તન્મય બનીએ, એ જ આપણો મોક્ષ. તો અહીંયા કહ્યું કે જ્યારે દાસ બન્યા તો દાસની દરેક વસ્તુ પ્રભુ આપનાથી જોડાયેલી હોય, દાસની દરેક વસ્તુ પ્રભુ આપથી સંબંધિત હોય. અને એટલા માટે તો ઘણીવાર કહેતો હોઉં ને કે જ્યારે દાસ બનવું એટલે શું? આપણા જીવનના કેન્દ્રમાં પ્રભુને લઈ આવવા. દાસ બનવું એટલે શું? ફરી એકવાર, દાસ બનવું એટલે શું? આપણા જીવનના કેન્દ્રમાં પ્રભુને લઈ આવવા. અને કેન્દ્રમાં પ્રભુ આવે કઈ રીતે? હું ઘણીવાર કહેતો હોઉં કે ઘરમાં રહીને આપણે ત્રણ પ્રકારનું જીવન જીવતા હોઈએ છીએ. કેટલા પ્રકારનું? જરા ભાવથી બોલો. ત્રણ પ્રકારનું એટલે કયું? જ્યારે તમે સવારે સેવામાં હો, ઠાકોરજીની સન્મુખ હો, ત્યારે સન્મુખ બેઠા હો, ત્યારે તમારી વાણી, વર્તન અને વ્યવહાર એ થોડા અલગ હોય. હવે સેવા પહોંચીને જ્યારે તમે ઘરની અંદર આવ્યા ત્યારે ઘરના લોકો સાથે તમારી વાણી, વર્તન અને વ્યવહાર કેટલા પર્સન્ટ ચેન્જ થાય? કેટલા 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 પર્સન્ટ પર્સન્ટ આપીએ તો કેટલા? 90. વાહ. જ્યારે ઠાકોરજીના સન્મુખ આપણે હોઈએ ત્યારે આપણું વાણી, વ્યવહાર અને વર્તન જે પ્રભુના સાનિધ્યમાં હોય એ જ પછી વ્યક્તિ જ્યારે ઘરમાં ઓર પરિવારજનો સાથે વ્યવહાર કરે તો એ વાણી, વર્તન અને વ્યવહારમાં ઘણા બધા પર્સન્ટેજ ફરક પડે. અને એ જ વ્યક્તિ જ્યારે બહાર હવે વેપાર કરવા માટે, દુકાનદારી કરવા માટે જાય તો એ વ્યવહાર, એ વાણી અને વર્તન જે પ્રભુના સાનિધ્યમાં હતો એના કરતાં કેટલું બદલાઈ જાય છે? વધુ. તો પુષ્ટિ જીવન એટલે શું અને પુષ્ટિ માર્ગીય સાધના એટલે શું? જ્યારે પ્રભુના સાનિધ્યમાં આપણે છીએ અને જેવી વાણી, વર્તન અને વ્યવહાર આપણો છે, જ્યારે સમાજ પાસે જઈએ તો એ જ વાણી, એ જ વર્તન અને એ જ વ્યવહારમાં લેશ પણ ફરક ન પડે તો માનજો કે હવે પુષ્ટિ માર્ગીય જીવન જીવવાની શરૂઆત આપણે કરી છે. પ્રભુના સાનિધ્યમાં આપણે જેવા છીએ એ જ ભાવને કેરી જ્યારે સમાજ સાથે વ્યવહાર કરીએ ત્યારે આપણે કરી શકીએ તો એ આપણી પુષ્ટિ માર્ગી સાધના કહી શકાય. અને એટલા માટે અહીંયા કહ્યું કે જળને તશો જળનો સ્વાદ, જન જુદો રહી પામે આહલાદ. તો આ બંને ચંદ્રાવળામાં દાસ ધર્મનો શીખ આપણને દયરામભાઈ આપી, એનું વર્ણન સાંભળીને હવે આગળ 31માં ચંદ્રવડાનું ગાન કરીએ, જેની અંદર એ જ વસ્તુને આગળ વધારતા કહી રહ્યા છે. 31 અને 32 બંનેનું ગાન આપણે કરીએ. જીવ બ્રહ્મ થાય નહીં, થાય તો બ્રહ્માનંદ કોને, ભોક્તાપણું જો માનશો તો જીવ ટળ્યો કહો શાને, શાને કહો છો જ્ઞાનો નથી બ્રહ્મ નામે, કેમ બોલ્યો જન સાયુજ
જતવામી બોલે તે બીજો કહેવાય ઈશ્વર જીવ કલી નવ થાય સેવો શ્રી કૃષ્ણ કૃપાળ ભાગ્ય મહો ભાગ્ય વ્રજજન પરમ પવિત્ર પૂર્ણ બ્રહ્મ સનાતન પરમાનંદ જય નામે મિત્ર થયે સર્વ સુખ સુખ દીધો મિત્ર થયે સર્વે સુખ દીધો સર્વ ભાવે કારજ સહુ કીધો સર્વ ભાવે કારજ બહુ કીધો શેષ મહેશ નિધિ શ્રી મહેશ વિદિશ્રી તે પડશી ગોપી જન લાભ્ય તે પડશી ગોપી જન લાભ્ય સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપા સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ જો થોડીક વેદાંતની વાત પણ અહીંયા મેં કહું ને કોઈ પણ શાસ્ત્ર એવા નથી કે જેનું વર્ણન દયારામભાઈએ આ ભક્તિ પોષણમાં કર્યું ન હોય વેદાંતની વાત પણ કરે છે ને કહે છે કે જીવ બ્રહ્મ થાય નહીં અને થાય તો બ્રહ્માનંદ કોને હવે જો આપણે ત્યાં કહ્યું છે ને કે વેદાંતની અંદર પરમ આનંદનો અનુભવ ક્યારે થાય જ્યારે બ્રહ્મનો આનંદ એટલે કે બ્રહ્માનંદનો અનુભવ થાય હવે જો આપણે જ બ્રહ્મ થઈ ગયા તો પછી બ્રહ્મ આનંદ કોને થાય હા બ્રહ્મ આનંદ કરવા વાળો કોઈ બીજો તત્વ જોઈએ ને કે જે બ્રહ્મથી અલગ હોય આપણે પોતે જો બ્રહ્મ થઈ ગયા તો બ્રહ્માનંદ કોને અને એમ કહે છે ભોક્તાપણું જો માનશો તો જીવ ટળ્યો કહો કોને કહેવાય અને જો આપણે બ્રહ્માનંદનો અનુભવ કરવા વાળા છીએ એમ કહીએ તો આપણે ભોક્તા થયા કે ન થયા જો આમાં વેદાંતની બહુ સૂક્ષ્મ વસ્તુઓ બતાવી રહ્યા છે અને કહે છે કે શાને કહો છો ન્યારો નથી બ્રહ્મ નામી જો બ્રહ્મ અને પોતાને બ્રહ્મ ઘોષિત કરવા વાળા બ્રહ્મ અને અહમ બ્રહ્માસ્મિ કહેવા વાળા આપણે કહીએ કે આ બંને એક જ છે ને જુદા જુદા નથી એમ કહીએ કે હું જ બ્રહ્મ છું તો અહીંયા બીજો પ્રશ્ન ઊભો કરે છે કે શાને કહો છો ન્યારો નથી બ્રહ્મ નામી કેમ બોલ્યો જનક સાયુજ્યતા પામી જનક રાજાને જ્યારે સાયુજ્ય મળ્યું ત્યારે એમણે કહ્યું કે મને સાયુજ્યની પ્રાપ્તિ થઈ હવે સાયુજ્યની પ્રાપ્તિ થઈ યદિ એ બ્રહ્મમય થયા તો પછી એનો અનુભવ કરવા વાળો કોઈ બીજો તત્વ જોઈએ ને જેણે કહ્યું કે મને અનુભૂતિ થઈ આ થોડું વેદાંતનો સૂક્ષ્મ વિષય છે પણ જેટલું સમજમાં આવે એટલું સમજી લેજો આની ડિટેલ કરવા જઈશ તો તમને લાગશે કે મેથેમેટિકનો ક્લાસ મેં ચાલુ કરી દીધો છે અને એટલા માટે થોડુંક લાઇટ તમને બતાવું છું કે જેવી રીતે મેં બ્રહ્મનો અનુભવ કર્યો હું બ્રહ્મ થઈ ગયો જ્યારે આપણે કહીએ ને અહમ બ્રહ્માસ્મિ તો ત્યાં અહમ ઊભું છે કે નહીં હા કે ના તો વાળો અહમ છે તો એ બ્રહ્મતાનો અનુભવ કરવા વાળો કોઈ બ્રહ્મથી અલગ તત્વ થયો કે નહીં
હું ડોક્ટર થયો, આપણે આવું કહીએ તો ડોક્ટર થરવા વાળો, ડોક્ટરની પદવી પ્રાપ્ત કરવા વાળો ત્યાં હું આવ્યો કે ના આવ્યો? વસ્તુ સમજમાં આવે છે હું શું કહું છું? હા કે ના? સમજાય છે? હા સમજાવો. કોને કોને સમજાવજો, હાથ ઉપર કરજો તો જયારે મારે પૂછાય. તો કહેવાનું તાત્પર્ય એટલું કે અહીંયા કહી રહ્યા છે કે જ્યારે આપણે એમ કહીએ કે અહમ બ્રહ્માસ્મી, હું બ્રહ્મ છું, તો ત્યાં હું આવ્યો કે નહીં? અને હું બ્રહ્મ છું તો પછી ત્યાં બે એલિમેન્ટ આવ્યા કે ના આવ્યા? હા કે ના તો પાડો. અને બે એલિમેન્ટ આવ્યા તો બ્રહ્મથી અલગ તત્વ પણ ત્યાં આવ્યું કે નહીં? એવી રીતે અહીંયા કહે છે કે જ્યારે જનક રાજાએ કહ્યું કે હું સાયુજ્ય પામ્યો, પ્રભુના સ્વરૂપમાં સમાયો, તો ત્યાં હું સાયુજ્ય પામ્યું કીધું તો ત્યાં બ્રહ્મથી અલગ પણ હું તત્વ ધારણ કરવાળો આવ્યો કે ના આવ્યો? તો અહીંયા કહ્યું કે કેમ બોલ્યો જનક સાયુજ્યતા પામી, બોલે તો બીજો કહેવાય. જ્યારે આપણે કહીએ છે કે હું ડોક્ટર થયો તો ડોક્ટર પદવીથી ધારણ કરવાવાળો બીજો તત્વ થયો કે નહીં? જ્યારે આપણે કહીએ કે અહમ બ્રહ્માસ્મી, હું જ બ્રહ્મ છું, તો હું બ્રહ્મ છું બે તત્વ આવ્યા કે નહીં? હા, અહમ બ્રહ્મ અસ્મી. તો અહમ બ્રહ્માસ્મી જ્યારે આપણે કહીએ તો બે તત્વ આવ્યા, અને બે તત્વ આવ્યા તો પછી એનો અનુભવ કેમ કહીને થાય? વાત કહી, બોલે તો બીજો કહેવાય, ઈશ્વર જીવ કદી નવ થાય. અને બોલે જીવ છે તો આપણા શાસ્ત્રો અને વેદો પણ કહે છે કે યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ હોય એણે એને ભજવો જોઈએ. અને આપણે બ્રહ્મના અંશ છીએ તો આપણે એમને ભજવા જોઈએ, એ બનીને બેસી ન જવાય. એ જ વાત અહીંયા 31માં ચંદ્રાવડાની અંદર આપણને દર્શન કરાયું. અને દર્શન કરી અને 32માં ચંદ્રાવડાની અંદર જો આ જે ચંદ્રવાળા છે ને, અહો ભાગ્ય મહો ભાગ્ય વજ્જન પરમ પવિત્ર, આ આખો ભાગવતના શ્લોકનો અર્થ છે. અહો ભાગ્ય મહો ભાગ્ય નંદ ગોપ વજવો કસામ યનમિત્રમ પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. શ્રીમદ ભાગવતજીના આખે આખા શ્લોકનો અર્થ અનુવાદ આ ચંદ્રવાળાની અંદર છે. મેં કહ્યું હતું ચંદ્રવાળાની અંદર ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદો, બધા શાસ્ત્રો, ઇવન વેદાંતનો પણ સમાવેશ દયારામભાઈ કર્યો છે. અને આમાં શું કહે છે? સખ્ય ભક્તિનું વર્ણન કરતા, અહો ભાગ્ય મહો ભાગ્ય વ્રજ જન પૂર્ણ બ્રહ્મ સનાતન. આગળ પરમાનંદ જેના મિત્ર, મિત્ર થયે સર્વ સુખ સુખ દીધું. આગળ ભાવે કારજ શેષ મહેશ વિધિ શ્રી અલભ્ય. આગળ તે પડશી ગોપી જન લભ્ય સેવો શ્રી સેવો શ્રી પ્રભુના સખ્ય ભક્તિનું વર્ણન કરતા કહે, અહો ભાગ્ય મહો ભાગ્ય વજન પરમ પવિત્ર. અને ભાગવતજીના અંદર આ શ્લોક કોણ બોલે છે? બોલે બ્રહ્માજી. બ્રહ્માજી જ્યારે પ્રભુને અને સખાઓને રમતા જુએ છે અને ત્યારે બ્રહ્માજી કહે, અહો ભાગ્ય મહો ભાગ્ય નંદ ગોપ વજૌકસામ યનમિત્રમ પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતન. જો તો ખરા, આ વજના જે સખાઓ છે, આ વજના ગોપ બાલકો છે, કેટલા સૌભાગ્યશાલી છે. કારણ કે પ્રભુ એમની સાથે એમના સખા બનીને ખેલી રહ્યા છે. અને કેવા પ્રભુ! શેષ મહેશ વિધિ શ્રી અગમ્ય. અને જે પ્રભુ બ્રહ્માદિ દેવતાઓ માટે પણ અગમ્ય છે એવા પ્રભુ જેના મિત્ર બનીને ખેલે છે. ને જુઓ, જ્યારે ભગવાન સખાઓની સાથે વજમાં રમતા હોય ને, તેમાં સખાઓના પણ ઘણા બધા પ્રકાર છે. અને સખાઓના પ્રકારોનું દર્શન કરીએ ને આપણે તો આખો એક દિવસ એના ઉપર લેવો પડે. બોલે કેમ? જ્યારે ભગવાનની સાથે એમના સખાઓ છે તો ખાલી તમને એનો સૂક્ષ્મ પરિચય આપું છું. જ્યારે પ્રભુની આગળ આગળ જે ચાલે છે,
કેટલાક સખાઓ એવા છે જે પ્રભુની પાછળ પાછળ ચાલે છે, કેટલાક સખા એવા છે જે ઠાકોરજીની સાથે ચાલે છે, કેટલાક સખાઓ એવા છે જે ઠાકોરજીની સાથે હાસ્ય વિનોદ કરે છે, કેટલાક સખાઓ એવા છે કે જેના ખભા ઉપર પ્રભુનો હાથ, અને કેટલાક સખા એવા જેમનો હાથ પ્રભુના ખભા ઉપર, કેટલાક સખા એવા જેના ખભા સુધી પ્રભુનો હાથ આવે, અને કેટલાક સખા એવા જેના હૃદય સુધી પ્રભુનો હાથ આવે. એ સખા કયા? પ્રભુ જ્યારે સખાઓની સાથે ચાલે છે, સાથે ચાલવાવાળા કયા પ્રકારના સખા, પાછળ ચાલે છે એને અનુચર પણ કયા, જે પ્રભુની પાછળ પાછળ ચાલે છે એની દ્રષ્ટિ માત્ર પ્રભુના ચરણ ઉપર, એ ચરણ ક્યાં જઈ રહ્યા છે. આગળ આગળ ચાલે છે એ સેવક સખાઓ છે, જે આગળ જે માર્ગમાં જે પણ આવે એને હટાવતા જાય, સમાન સખાઓ છે જોડે ચાલે છે, અને જે સખાઓના ખભા ઉપર પ્રભુનો હાથ છે, પ્રભુ પોતાના મનની વાત એને કરે, અને જે સખાઓના હૃદય સુધી પ્રભુનો હાથ આવે તો પોતાના અને સ્વામીજીની વાત સુધી એને કરે. જે સખાઓનો હાથ પ્રભુના ખભા ઉપર આવે તો એ પ્રભુની બધી રહસ્ય લીલા જાણે, અને જે સખાઓનો હાથ પ્રભુના હૃદય સુધી જાવે તો પ્રભુની અંતરંગ લીલાના અનુભવી પણ એ છે. એમ આ પ્રભુના સખા, અને આ સખા કેવી રીતે એ જ અષ્ટ સખા બનીને આપણે ત્યાં આવ્યા, એનું આખું સમન્વય આપણે કરીએ તો એક અદ્ભુત દ્રષ્ટિ આપણને આની અંદર મળે કે આ પ્રભુના સખા કેવા, અને કેવા કેવા સખા હતા, કયા કયા સખાઓ હતા, અને એટલે જ એમણે ભૂતલ પર આવીને એ જ ભાવના પદો કેમ ગાયા, કેમ પરમાનંદાસજી બાલ લીલાના ગાયા, કેમ કુંબનદાસજીએ યુગલ સ્વરૂપની લીલાના ગાયા, આ બધા અલગ અલગ ભાવ છે. કારણ કે એ અષ્ટસખા કોઈ નહીં, આ જ સખાઓ છે જે પ્રભુ વિચરણ કરે છે, અને પ્રભુની સાથે વિચરણ કરી પ્રભુની હરેક લીલાનો અનુભવ પોતે કરી રહ્યા છે. માટે કહ્યું, અહો ભાગ્ય મહો ભાગ્ય, વ્રજજન પરમ પવિત્ર, પૂર્ણ બ્રહ્મ સનાતન પરમાનંદ જેના મિત્ર. પ્રભુ જેને પોતાના મિત્ર માને છે. જો પ્રભુના મિત્રો કેટલા પ્રચલિત છે, અર્જુન પણ છે, સુદામાજી પણ છે, ઉદ્ધવજી પણ છે, હે, અને આ મધુમંગલ, શ્રીદામા, તોક ઇત્યાદિ જે સખાઓ છે એ પણ પ્રભુના મિત્રો છે. અને જુઓ આ મિત્ર કોને કહેવાય, સમાનશીલ વ્યસ્નેષુ સખ્ય. મિત્રતા રાખવી હોય તો પહેલું લક્ષણ એ કે એને જેવો ગમે એવો સ્વભાવ અને એના જેવો ગમે એવા શોખ આપણે રાખીએ તો મિત્રતા થવાય. સમાનશીલ વ્યસ્નેષુ સખ્ય. અને આ બધા સખાઓ પણ એવા છે કે પ્રભુને ગમે એવું જીવન જીવે છે. તો એ કહ્યું કે શેષ મહેશ વિધિશી અગમ્ય તે ફલશી ગોપીજન લભ્ય, કે જે પ્રભુના સાનિધ્યનું સુખ મોટા મોટા દેવતાઓને દુર્લભ. કે જ્યારે ગોપ બાલકો સાથે ઠાકોરજી છાક લીલા અરોગતા હતા અને પોતાનું જૂઠું એમને અરોગ આવે, એમનું જૂઠું પોતે ખાય, તો બ્રહ્માજીને પણ બે ઘડી તો લાગ્યું કે નહીં, કે આ સખાઓ કેટલા ભાગ્યશાળી કે પ્રભુનું અધરામૃત લઈ રહ્યા છે, તો હું પણ અધરામૃત કેવી રીતે લઉં. આમને આમ જઈને માંગીશ તો અધિકાર વિના અધરામૃત નહીં મળે, પણ આ બધાએ છાક અરોગી છે તો હાથ ધોવા માટે યમુનાજીમાં આવશે, અને યમુનાજીમાં જ્યારે હાથ ધોશે અધરામૃતની કણિકાઓ યમુનાજીના જળમાં ભળશે, અને હું માછલીનું રૂપ લઈને જઈશ અને અધરામૃતની કણિકા ગ્રહણ કરીશ. એમ વિચાર કરી બ્રહ્માજી માછલી બનીને જળની અંદર ગયા. પ્રભુને ખબર પડી કે બ્રહ્માજી અધરામૃત લેવા માટે આવ્યા, અધિકાર વિના કેમ મળે, તો પ્રભુએ બધા સખાઓને કહી દીધું કે આજે કોઈ યમુનાજીમાં હાથ ધોવા નહીં જાય, બધા પોતપોતાના હાથ પોતાના વસ્ત્રોમાં લૂછી દો. યદરામતની કણિકા એમને ના મળી. તો કહે, જે વસ્તુ મોટા મોટા દેવતાઓને દુર્લભ એ આ વજની ગોપિકાઓને અને વજના સખાઓને પ્રભુએ સહજ રીતે દાન આપ્યું, એ વાત 32માં ચંદ્રાવડાની અંદર અહીંયા કહી. અને આગળ આપણે હવે 33 અને 34 આ બંને ચંદ્રાવડાનું ગાન કરીશું, કે જેની અંદર સમર્પણની વાત, આત્મસમર્પણની વાત અહીંયા આપ કરે છે. તો 33 અને 34 એ બંનેનું એક સાથે ગાન આપણે કરીએ. देह प्राण इंद्रिय अंतःकरण धर्म दारा गृह धन पुत्र आप्त आत्मा सह सर्वे समर्प्यु जग जीवन जग जीवन ने सर्वात्म भावे ज
जग जीवन ने सर्वात्म भावे सेवा करे सहज स्वभाव एक साथ है सेवा करे सहज स्वभाव तेज गमे प्रभु जैव सुखी थाय तेज गमे प्रभु जैव सुखी थाय आत्मनिवेदन कहवाय आत्मनिवेदन कहवाय सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण वस्तु छे श्री कृष्णनी जेनी छे तेने शेन अर्पे आत्मा सहित अर्पण करी हरिदास धानी शाने डर पे छे काड़ती रहे छे उच्चाटे डर पे छे साधे रहे छे उच्चाटे ते पर नुमान्यु पोतानु ते माटे ते पर नुमान्यु पोतानु माटे जेथी बंधायो ते वस्तु ते मूगी जेथी बंधायो ते वस्तु ते मूगी तारी न मानिश एरलण फूगी तारी न मानिश एरलण चूगी सेवो श्री कृष्ण कृपाण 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 તેત્રીસમાં ચંદરવાડાની અંદર આખો બ્રહ્મ સંબંધનો ભાવાર્થ કોઈ વસ્તુ બાકી રહેતી નથી આખા બ્રહ્મ સંબંધનો ભાવાર્થ અહીંયા આપણને દયારામભાઈ સમજાવી દે છે કે દેહ પ્રાણ ઇન્દ્રિય અંતઃકરણ ધર્મ દારા ગ્રહધન પુત્ર આપ્ત આત્મા સહિત સર્વે સમર્પ્યું જગજીવન જગજીવનને સર્વાત્મ ભાવે સેવા કરે સહજ સ્વભાવે તેજ ગમે પ્રભુ જેમ સુખી થાય આત્મનિવેદન એ કહેવાય અને પ્રભુને સર્વ સોંપ્યું ક્યારે કહેવાય અને પ્રભુને સર્વ સમર્પણ કર્યું ક્યારે કહેવાય કે જે વસ્તુ એકવાર પ્રભુને સોંપી દીધી એની ચિંતા આપણને ન થાય તો સોંપી કહેવાય ફરી એકવાર વસ્તુ સમજમાં આવી શું કહું છું બ્રહ્મ સંબંધ આપણે જ્યારે લીધું ત્યારે કઈ કઈ વસ્તુ પ્રભુને સોંપી છે દેહ પ્રાણ ઇન્દ્રિય અંતઃકરણ ધર્મ દારા ગ્રહ ધન પુત્ર આપ્ત આત્મા સહિત બધું પ્રભુને આપણે સોંપ્યું અને બધું પ્રભુને સમર્પ્યું પણ સમર્પ્યું મુક્તિ તો ખરા પણ મનથી આપ્યું કે પોતાની જોડે જ રાખ્યું હું શું કહી રહ્યો છું ખ્યાલ આવી રહ્યો છે હા કે ના ફરી એકવાર જ્યારે બ્રહ્મ સંબંધ આપણે લીધું અને બ્રહ્મ સંબંધ વખતે સર્વ સમર્પણ પ્રભુને કર્યું તો સર્વ વસ્તુ પ્રભુને સોંપ્યા પછી આપણું કંઈ રહે
तो जुओ सर्व सौंप्या पछी जे जे वस्तुनी आपने चिंता रहती होय मानी लेवानू के बधु आपता हता एमांथी आ बे चार वस्तु संताड़ीने पोतानी पासे राखी बहु सरस अने जे आपणी पासे राख्यू होय एनी चिंता आपने थाय अने जे सौंप्यू होय एनी चिंता थती प्रसंग आवे छे ने एक भाई बहु मोटो सरस बंगलो बनाव्यो अने बंगलानी अंदर जे थर्ड फ्लोर छे ने ए आखो ठाकोरजी माटे बनाव्यो एवुं सरस ठाकोरजीनुं मंदिर बनाव्यो अने मंदिर बनावीने प्रभुने विनती करी जो प्रभु आपनुं एवुं सुंदर मैं मंदिर बनाव्युं छे कृपा करीने आप रहेवा माटे पधार्यो अने त्यां प्रभु साचे पधार्या अने प्रभु ज्यां पधार्या तो एणे कह्युं जो प्रभु आपने आपना आ सेवाना रूमनी विजिट करावा पधारो अंदर लई गया जो प्रभु आ जेटलुं पण मार्बल छे ने बधुं इटलीनुं छे ત્યાંથી મંગાવ્યું છે આ બધું ફર્નિચર છે આનું વુડ ત્યાંથી આવ્યું છે આ ત્યાંથી આવ્યું છે અને પ્રભુ આ એક્સક્લુસિવલી આપના માટે છે આખા બંગલાની અંદર જે થર્ડ ફ્લોર છે ને એ આખો થર્ડ ફ્લોર પ્રભુ આપનો પ્રભુ કે ઠીક છે અને પ્રભુ અહીંયા આપે બિરાજવાનું છે બોલે ઠીક છે અને પ્રભુ ત્યાં રહેવા માટે પધારી ગયા હવે એ દિવસે જ્યારે રાત પડી ને તો રાતના ઘણા બધા શૈતાન લોકો આવ્યા અને નીચે દ્વાર ખખડાવવા લાગ્યા દ્વાર ખોલો અને આ ઘરનો માલિક જેવો મકાનના દ્વાર ખોલવા જાય બધા અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે કે દ્વાર ખોલો ખોલો મારો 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 આ જેમ તેમ કરીને બાણું પકડીને ઊભો રહ્યો અને એને પૂરો ભરોસો હતો કે ભગવાનને આવું સુંદર રૂમ મેં આપ્યું છે અને આવી સુંદર મંદિર બનાવ્યું છે તો પ્રભુ જરૂર રક્ષા કરવા માટે પધારશે આખી રાત બાણું પકડીને રહ્યો પણ પ્રભુ પધાર્યા હવે મનમાં થોડો ગુસ્સો પણ આવતો હતો આવું સરસ મેં મંદિર બનાવ્યું આવું સુંદર રહેવા માટે આ સ્થાન બનાવ્યું અને મને તો એમ હતી કે વિપત્તિ આવશે તો આ ભાગીને મારી રક્ષા કરવા માટે આવશો આખી રાત બાણું પકડીને ઊભો રહ્યો પણ આ પધાર્યા નહીં બીજે દિવસ સવારે ગયો વિચાર કરવા લાગ્યો કે કદાચ હોઈ શકે મેં પ્રભુને કાલે જ પધરાવ્યા તો પ્રભુ ગોલોકધામથી આવ્યા હોય કે બીજા કોઈ લોકથી આવ્યા હોય મે બી જેટલેગ હોય ત્યાંનો ટાઈમ ડિફરન્સ અહીંયાનો ટાઈમ ડિફરન્સ કંઈક અલગ હોય મે બી કદાચ સંભળાયું નહીં હોય અને જ્યાં પ્રભુને પૂછ્યું જઈને કે પ્રભુ બધું બરાબર છે ને પ્રભુ કે હા બધું બરાબર છે પણ જલ્દી ક્લિયર પૂછી ન શક્યો બીજો દિવસ થયો અને બીજો દિવસ થયો તો બીજા દિવસે પણ પહેલાં શૈતાન લોકો રાતે આવ્યા અને બાણું જોર જોરથી ખકડાવે અને કહે મારો મારો અને બીજા દિવસે પણ એ આખ બાણું પકડી આખી રાત ઊભો રહ્યો અને આજે એને પૂરી ખાતરી હતી કે આજે તો પ્રભુ બચાવ આવશે હવે તો પ્રભુ સવારે ફ્રેશ લાગતા હતા એટલે પ્રભુ પધારશે પણ આખી રાત ઊભો રહ્યો પ્રભુ પધાર્યા નહીં હવે એને થોડો ગુસ્સો પણ આવ્યો સૌથી પહેલાં સેવાના રૂમમાં આવ્યો અને બરાબર બારી વારી ચેક કરી કે કદાચ આખો મેં રૂમ એસી બનાવ્યો છે તો બહારની અવાજ આવે છે કે નહીં ત્યાં ઉભા રહીને દીકરાને કહું નીચે ઘાંટો પાડ એને ઘાંટો પાડ્યો હતો અવાજ ક્લિયર આવતો હતો તો એણે પ્રભુની પાસે જઈને કહ્યું કે પ્રભુ રાતે આપને કોઈ નિંદરમાં ડિસ્ટર્બ થાય એવો તો અવાજ આવતો નથી ને ક્લિયર ના પૂછી શક્યો ત્યારે પ્રભુ કે આ બે રાતથી અવાજ બહુ આવે છે બોલે શેનો બોલે ઘણા બધા શૈતાન લોકો બહાર ઊભા હોય છે અને બૂમ પાડતા હોય છે કે મને અંદર આવવા દો મારો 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 અને શૈતાનોનો અવાજ અહીંયા સુધી આવતો હોય છે અને પેલાને ગુસ્સો આવ્યો પ્રભુ જે બહાર રોજ થાય છે આપને સંભળાય છે પ્રભુ કે બહુ ક્લિયર અને એ લોકો મને મારવાનો પ્રયત્ન કરે છે ઘરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે એ બધા અવાજો આપને આવે છે પ્રભુ કે બિલકુલ સ્પષ્ટ તો કે આટલો સરસ રૂમ આપને રહેવા માટે આપ્યો પણ જ્યારે બે રાતથી મારી ઉપર વિપત્તિ આવે છે તો આપ મને બચાવવા માટે એક વારે ન આવ્યા પ્રભુ કહે કે જે દિવસે તે મને અહીંયા પધરાયો હતો એ દિવસે કીધું હતું પ્રભુ આ થર્ડ ફ્લોર આપનો અને બાકીનો બંગલો મારો તો જે તે મને સોંપ્યું હું એ સાચવીને બેઠો હતો જે તારી પાસે તે રાખ્યું એની ચિંતા તું કર અને ત્યારે એને ભૂલ સમજાઈ અને એણે પ્રભુએ કહ્યું પ્રભુ મારું કાંઈ નથી આ જે પણ કંઈ છે એ બધું પ્રભુ આપનું છે અને જ્યાં બધું સોંપ્યું અને એ રાત્રિએ જ્યારે પેલા શૈતાન લોકો આવ્યા અને ત્યાં જ એક વીજળીનો ચમકારો થયો અને ભગવાન પોતાનું સુદર્શન ચક્ર લઈને આવ્યા અને બધા ડરીને ભાગ્યા તો આપણી સાથે પણ એવું જ થાય છે જે જે વસ્તુની ચિંતા આપણને થાય છે માનજો એ સોંપી એકવાર સોંપો તો પ્રભુ કૃપા કરે આપણે જે વસ્તુ પોતાની પાસે રાખી લઈએ છે પ્રભુ આપનું છે એમ કહીએ છે તો ખરા પણ માલિક પોતાને માની બેસીએ છે ને એની ચિંતા પછી આપણને ન થાય અને બ્રહ્મ સંબંધ એટલે શું બ્રહ્મ સંબંધ એટલે સગડું એને સોંપી દેવું જો
ઘણીવાર કહેતો હો કે બ્રહ્મસમન છે ને એ પણ પ્રભુને સોંપવું સમર્પણ છે, પણ સમર્પણના બે પ્રકાર છે. હું ઘણીવાર કહેતો હો કે જેમ એક વ્યક્તિ ક્યાંક ટ્રેનમાં એને જવાનું હતું ને એની પાસે બધો ઝવેરાત ને બધું બહુ કિંમતી લાખો કરોડોનો સામાન. હવે એની ટિકિટ હતી ફર્સ્ટ ક્લાસ એસીમાં. હવે કૂપે જેવું હતું અને એકલો જોડે કોઈ નહીં. અને આ ટ્રેન કેટલાક એવા રસ્તામાંથી જતી હતી કે જ્યાં લૂંટફાટનો ડર હતો. અને વિચાર કર્યો કે આ કિંમતી વસ્તુ મારી પાસે છે અને આ ટ્રેન એવા રૂટથી જાય છે કે જ્યાં લૂંટફાટનો ડર છે. કોઈ ટ્રેનમાં ચડી ગયું તો આ ફર્સ્ટ ક્લાસમાં કોઈ બચાવાય નહીં આવે, કોઈ મારી નાખશે, કરું શું, આ જોખમ મારી પાસે ન હોય તો સારું. અને ત્યાં સ્ટેશન પર ઉભારીને જોતો હતો ત્યાં જ એનો એક જૂનો મિત્ર આવ્યો જે એ પણ આ જ ટ્રેનમાં હતો અને જ્યાં આ જતો હતો ત્યાં જ જવાનો હતો અને એનું ટુ ટાયરમાં હતું, નોર્મલમાં હતું. તો એણે કહ્યું કે અરે ભાઈ તું ક્યાં જઈ રહ્યો છે? બોલે હું આ શહેરમાં. બોલે હું પણ ત્યાં જઉં છું, મારું એક કામ કરીશ. બોલે હું મારી આ ફર્સ્ટ એસીમાં છે અને બીજું કોઈ નથી અને મારી પાસે થોડું જોખમ છે, તો આપણે ત્યાં પહોંચીએ ત્યાં સુધી તું સાચવી લઈશ અને ત્યાં જઈને મને આપી દેજે. પેલું કે ઠીક છે, મને શું ચિંતા. આણે પોતાનું જોખમ પહેલાં આને આપ્યું અને પોતે પોતાના કમ્પાર્ટમેન્ટમાં આવી અને નિશ્ચિંત થઈને સૂઈ ગયો. અને એ વ્યક્તિ જેની પાસે જોખમ છે એને કહ્યું મારું તો છે નહીં, એને આપવાનું છે. એ જોખમ લઈને પોતાના કમ્પાર્ટમેન્ટમાં આવ્યો અને માથાની નીચે પોટલી મૂકીને એ પણ નિશ્ચિંત થઈને સૂઈ ગયો. તો આ બંનેમાં ઉત્તમ અવસ્થા કોની? આ બંનેમાં ઉત્તમ અવસ્થા કોની કહેવાય? કોની બંને માંથી, પેલા ફર્સ્ટ એસી વાળા કે બીજાની? હવે જુઓ આ બંને નિશ્ચિંત કેવી રીતે થયા. એક એ જેણે પોતાનું બધું બીજાને સોંપ્યું અને નિશ્ચિંત થયો, અને બીજો એ એની પાસે બધું છે પણ એમ માનીને બેઠો છે આ મારું તો છે નહીં, એનું છે અને એને સોંપવાનું છે અને નિશ્ચિંત થઈને બેઠો. તો આ પુષ્ટિ માર્ગમાં સમર્પણ કોના જેવું છે? બોલે આ બીજા મિત્ર જેવું. બધું આપણી પાસે છે પણ એમ માનીને બેસીએ છીએ કે આ તો એનું છે, અને એને જ્યારે જોઈએ ત્યારે લઈ લેશે, એને જ્યારે ઈચ્છા હશે ત્યારે આપણને આપશે, એમાં આપણે શું ચિંતા. હા, અને એટલા માટે અહીંયા કહ્યું કે જગજીવનને સર્વાત્મ ભાવે, સેવા કરે સહજ સ્વભાવે, તેજ ગમે પ્રભુ જેમ સુખી થાય, આત્મનિવેદન એ કહેવાય. અને આત્મનિવેદનની વ્યાખ્યા આપી છે કે જ્યાં સ્વનું સમર્પણ થઈ જાય. જ્યારે ગોવિંદ સ્વામી આંતરી ગામમાં પહેલાં રહેતા તો એ ઘણાને દીક્ષા આપતા. હવે જ્યારે શ્રી ગોસાઈજીના સેવક થયા, વજમાં રહેવા લાગ્યા, તો એમના જૂના સેવકોએ વિચાર કર્યો કે અમારા ગુરુને મળવા જઈએ. અને જ્યારે વજમાં આવ્યા, સવારનો સમય હતો, યમનાપાન કરીને ગોવિંદ સ્વામી આવતા હતા અને આ સેવકો મળ્યા અને કહે આ તો અમારા ગુરુજી એવા લાગે છે. અને જઈને પૂછ્યું કે આપ ગોવિંદ સ્વામી છો? બોલે તમે પેલા આંતરી ગામવાળા ગોવિંદ સ્વામીની વાત કરો છો? બોલે હા એ જ, આપ એ છો? બોલે ના, એ તો ક્યારના મરી ગયા. એટલે શું વાત કરો છો, મરી ગયા? બોલે હા. આ લોકો વિચાર કરે, અમને તો સમાચાર મળ્યા હતા કે આ ગામમાં રહે છે એટલે મળવા માટે આવ્યા, અને આ તો કહે છે કે મરી ગયા. બોલે આ ગામની અંદર એમના બહેનનું ઘર છે, ત્યાં જઈને પૂછીએ ખબર પડે. અને આ લોકો જ્યારે એમના બહેનના ઘરમાં ગયા અને જોયું તો ગોવિંદ સ્વામી ત્યાં હતા. એની બહેન કહે કે ક્યાં છે? બોલે આ તો રહ્યા ગોવિંદ સ્વામી. અને જ્યારે બધાએ પોયું કે આપ પોતે ગોવિંદ સ્વામી છો, જ્યારે અમે આપને પૂછ્યું કે ગોવિંદ સ્વામી ક્યાં છે, તો આપે એમ કેમ કહ્યું એ તો ક્યારના મરી ગયા? ગોવિંદ સ્વામી કહે હું તો હમણાં પણ કહું છું કે એ ગોવિંદ સ્વામી તો ક્યારના મરી ગયા. અરે એ ગોવિંદ સ્વામી તો ત્યારે જ મરી ગયા જ્યારે એનું સમર્પણ શ્રીનાથજીના ચરણોમાં થયું. એ ગોવિંદ સ્વામી તો ત્યારે જ મરી ગયો જ્યારે એનું નિવેદન શ્રી ગોસાઈજી પ્રભુ ચરણે કરાવ્યું. હવે આ ગોવિંદ સ્વામી નહીં, હવે તો આ ગોવિંદ દાસ છે. સ્વામી તો ત્યારે જ મરી ગયો, હવે તો આ દાસ છે. અને જ્યાં સર્વનું સમર્પણ થાય ત્યારે સાચા અર્થમાં એ આપણું આત્મનિવેદન કર્યું છે એમ કહી શકાય. અને એ વાત આ 33મા ચંદ્રાવડાની અંદર કહી. અને 34મા ચંદ્રાવડાની અંદર સુંદર વસ્તુ આપણને નિશ્ચિંત થવાની બતાવે છે કે મનમાં ચિંતાઓ ક્યારે દૂર થાય. એની સુંદર વસ્તુ બતાવે છે કે સર્વ વસ્તુ છે શ્રી કૃષ્ણની, જેની છે તેને શેના. એક સાથે સર્વ વસ્તુ છે શ્રી કૃષ્ણની, આગળ શેન સમર્પે આત્મા સહિત અર્પણ કરી,
शर्पे डर पे छाड़ती रहे छे उच्चाटे ते पर नुमान्यु पोतानु ते माटे जेथी बंधायो ते वस्तु ते मोगी तारी न मानिश ए रन सेवो श्री कृष्ण कृपा सेवो श्री कृष्ण कृपा जो आ चंद्रावळानी अंदर जीव ने निश्चिंत बनावानी युक्ति दयाराम भाई बतावे छे सर्व वस्तु छे श्री कृष्णनी जेनी छे तेने शेन समर्पे जयराम भाई कहे छे कि आ जे पण आपणने मळ्युं छे एक सीम्पल वस्तु समझो आपणी वस्तु कई कहेवाय जे आपणे लईने आव्या हता आपणी वस्तु कई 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 कहेवाय जरा भावथी बोलो तो खरा आपणे जेटली पण वस्तु हमणां आपणी पासे राखी छे ए लईने आव्या हता के आपणने अहींया आवीने मळी मळेली वस्तु आपणी कहेवाय के लईने आव्या होय आपणी कहेवाय રસ્તામાં ચાલતા ચાલતા જતા હો અને કોઈ વસ્તુ મળે તો તમે આજુબાજુમાં જોશો કે પહેલાં લઈને ખિસ્સામાં મૂકી લેશો હા મળેલી વસ્તુ ઉપર ક્લેમ કરાય મળેલી વસ્તુ ઉપર ક્યારે પણ આપણો હક જમાવી દઈએ ચાલે ન ચાલે તો આ જગતમાં આવીને જેટલી પણ વસ્તુઓ આપણી પાસે છે કેટલી વસ્તુ આપણે લાયા હતા અને કેટલી મળેલી છે સમજાય છે શું કહું છું આપણે લઈને કંઈક આવ્યા હતા જે પણ વસ્તુ છે એ અહીંયા આવીને મળેલી છે અને મળેલી વસ્તુ ઉપર આપણે પોતાની માલિકીનો દાવો કરીએ તો એ દાવો કેટલો સાચો તો કહે છે કે આપણે નિશ્ચિંત જીવનમાં થવું હોય તો કેવી રીતે થવાય જે કંઈ થાય છે એ પ્રભુની ઈચ્છાથી થાય છે એવું સમજીએ તો પહેલો ઉપાય છે કે નિશ્ચિંત થઈએ પહેલો ઉપાય કયો જે થાય છે તથૈવ તસ્ય લીલેતી મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત જે થાય છે પ્રભુની ઈચ્છાથી થાય છે ને જે થશે સારું થશે એમ માની તો નિશ્ચિંત થવાય બીજું આ વસ્તુ મારી નથી જીવ સમજે ત્યારે એની મમતા છૂટે જે વસ્તુ છે એ આપણને મળેલી છે અને મળેલી વસ્તુ ઉપર આપણે માલિકી કરીને બેઠા છીએ એટલે પીડા જો આ દુનિયામાં કહેવાય ને આ બે વસ્તુ આપણને બહુ પીડા આપે બોલે કઈ વસ્તુ આપણને રોડાવે હું ઘણી વાર દ્રષ્ટાંત આપું એક નાનકડો છોકરો ચાલતો ચાલતો જતો હતો અને એને ક્યાંકથી 100 રૂપિયાની નોટ મળી હવે નોટ મળી તો એણે સીધી લઈને પોતાના ખિસ્સામાં નાખી પણ એને ખબર નહીં એનું ખિસ્સું ફાટેલું છે તો ખિસ્સામાંથી એ નોટ પાછી નીચે પડી ગઈ એ દીકરો આવ્યો અને પોતાના પિતાને કહે જો પિતાજી આજે હું ચાલતો ચાલતો આવતો હતો મને 100ની નોટ પડેલી મળી અને મેં ખિસ્સામાં રાખી લીધી મેં લઈ લીધી પિતાને ગુસ્સો આવ્યો ક્યાંક પડેલી મળી તે લઈ લીધી પિતાએ જોરથી લાફો માર્યો પછી કહ્યું બતા ક્યાં છે મને આપ ખિસ્સામાં હાથ નાખ્યો કે એ તો ખોવાઈ ગઈ પિતાએ બીજો લાફો માર્યો કેટલા લાફા પડ્યા એને આ બે લાફા આ બે તમાચા એવા છે જે આપણને પણ જગતમાં રોજ પડે છે આ બે તમાચા કયા છે સૌથી પહેલો તમાચો એને કયો મળ્યો કે જે મળ્યું એને પોતાનું માની લીધું પહેલો તમાચો કયો આપણને પણ આ જગતમાં જે મળે છે મળ્યું છે એટલે કારણ કે કોઈકનું પડ્યું છે આ જે વસ્તુ આપણી પાસે હમણાં છે એ બિલકુલ ફ્રેશ આપણી પાસે આવી છે કે વાયા વાયા થતી થતી આવી છે હા આપણું ઘર આપણી દુકાન આપણું મકાન જે પણ કહીએ છીએ એ સીધું આપે લીધું છે કે વાયા વાયા આવેલું છે મળ્યું ત્યારે જ કહેવાય જ્યારે કોઈનું પડ્યું હતું એ આપણને મળ્યું હા અને એટલા માટે પહેલો લાફો કયો પડ્યો કે જે મળ્યું એને પોતાનું માન્યું અને બીજો લાફો પિતાએ કેમ માર્યો કે જે પડી ગયું હતું તો પહેલો લાફો જગતમાં આપણને પડે છે કે જે મળેલું છે એને પોતાનું માનીએ અને બીજો લાફો એનો પડે છે કે જે પોતાનું હતું જ નહીં એને ખોયાનું દુઃખ કરીએ છે બીજો લાફો કયો જે આપણું હતું જ નહીં એને ખોવાનું દુઃખ પણ થાય છે ને આ બીજો જગતનો લાફો તો
તો આ બે તમાચા મનુષ્યને જગતમાં રોજ મળતા હોય એટલા માટે અહીંયા કહ્યું કે આ વસ્તુ મારી નથી, જીવ સ્વીકારે તો એમાં રહેલી એની મમતા ચાલી જાય, અને જેનું છે તેને સોંપીવું દેવું, જેનું છે એને સોંપવું એ ઉપકાર નથી, એ આપણું કર્તવ્ય છે. વસ્તુ સમજો, આપણે જ્યારે કોઈ વસ્તુનું દાન કરીએ છીએ યા પ્રભુને ભેટ ધરીએ છીએ યા પ્રભુને સેવામાં આપણે આપીએ છીએ તો આપણને મનમાં એમ થાય કે મેં બહુ પુણ્યનું કામ કર્યું, બહુ ઉપકારનું કાર્ય કર્યું. તો જેનું છે એને આપવું એ પુણ્ય નહીં, એ આપણું કર્તવ્ય નિભાવી રહ્યા છે. જ્યારે પ્રભુને આપણે કંઈક ભેટ ધરીએ છીએ તો એમાં આપણો કોઈ ઉપકાર નથી, આ તો એનું હતું, આપણે પોતે માલિક બનીને બેઠા હતા. તો જેનું છે એનું એને પાછું આપવું એ આપણું કર્તવ્ય છે કે નહીં? હા કે ના તો પાડો. અને એટલા માટે અહીંયા કહી રહ્યા છે કે જ્યારે નિશ્ચિંત થવું છે તો દયારામભાઈ જ આપણને બતાવે છે કે જો જીવનમાં નિશ્ચિંત થવું છે. જીવનમાં ચિંતાઓ તો આપણને આવે છે, અને ચિંતાઓ ક્યારે આવે છે કે જ્યારે વસ્તુને આપણે પોતાની માની લઈએ છીએ. હા, પોતાની માનીએ એટલે ચિંતા થાય, અને પ્રભુને સોંપીએ એટલે જીવ નિશ્ચિંત થાય. પણ જ્યારે સમર્પિત જીવ છે તો સમર્પિત જીવ ક્યારે કહેવાય? કે બોલે પ્રભુને જેમ રાખવું હોય એમ રાખે. એટલે દયારામભાઈ જ આ જ વસ્તુનો ઉપાય ખૂબ સુંદર એમની રચનામાં આપે છે. અને દયારામભાઈ કહે છે કે ચિત્ત તું શિદને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. શ્રવણ કરી અને દર્શન કરી. ચિત્ત તો શિદને ચિંતા ધરે, ચિત્ત તો શિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય શિદને ચિંતા ધરે, ચિત્ત તું શિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તું શિદને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. એમ કહે છે કે આપણે પોતાના બધા પ્રયત્નો કરીએ છે, બધું સાધનો કરીએ છે, અને કઈ ન થાય ત્યારે પ્રભુના શરણે જઈએ છે. પ્રભુના શરણે જવું, પ્રભુની ઉપર સર્વ સોંપી દેવું એ આપણા જીવનમાં લાસ્ટ ઓપ્શન હોય છે. પણ પ્રભુના શરણે જવું, પ્રભુને બધું સોંપી દેવું એ વૈષ્ણવ માટે લાસ્ટ ઓપ્શન નહીં, જીવનનું સૌથી પહેલું ઓપ્શન હોવું જોઈએ. બધે દોડી દોડીને જ્યારે થાકીએ પછી પ્રભુના શરણે જઈએ, બધે ભાગી ભાગીને બધા ઉપાયો કરીને હારીએ ત્યારે પ્રભુના શરણોમાં જઈએ. પણ વૈષ્ણવ કોણ? સર્વ એના શરણે સોંપી દેવું, બધું એના ઉપર છોડી દેવું, બોલે હવે કંઈ થાય એમ નથી, હવે બધું પ્રભુ ઉપર સોંપી દો, એ આપણે જીવનમાં હારીને થાકીને સૌથી છેલ્લે બોલીએ છીએ. પણ આપણા વૈષ્ણવ માટે સર્વ પ્રભુના ઉપર સોંપી દેવું એ જીવનમાં સૌથી પહેલું અને એકમાત્ર ઓપ્શન હોવો જોઈએ. અને એટલે તો એ જ વસ્તુ દયારામભાઈ આગળ સમજાવતા કહે. સ્થાવર જંગમ જડ છે તનમાં માયાનું બળ ધરે, સ્મરણ કરશે કૃષ્ણ ચંદ્રનું, સ્મરણ કરશે કૃષ્ણ ચંદ્રનું, જન્મ સ્મરણ ભય હરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. અને પ્રભુના ચરણોમાં ભરોસો પણ કેવો, કે જેમ પેલો પિતા એના દીકરાને ઊંચે ઉછાળે છે તો પણ દીકરો ખડખડાટ હસે છે,
એ વખતે પૂરી સંભાવનાઓ છે દીકરો પડી શકે ને વાગી શકે, તો પણ એ જાણે છે કે જે મને ઉછાળી રહ્યો છે મને ઝીલવાની પણ ચિંતા સૌથી વધારે એના ઉપર છે. અને જ્યારે પ્રભુ પણ એવી કસોટીઓના મોજાઓમાં આપણને ઉછાળતા હોય તો પેલા બાળકની જેમ આપણે કેમ ન રહી શકીએ જેને સંપૂર્ણ ભરોસો એ ઉછાળનારો પર છે કે મને ઝીલવાની પણ સૌથી વધારે ચિંતા મારા પ્રભુની છે, ત્યારે જીવન નિશ્ચિંત થાય. અને એટલે તો દયારામભાઈ આગળ કહી રહ્યા છે, તું અંતરમાં ઉદ્વેગ ધરે તેથી કારજ શું સહે, તું અંતરમાં ઉદ્વેગ ધરે તેથી કારજ શું સહે, ધણી નો ધારા મન સુવો, ધણી નો હર બ્રહ્માથી નવ ફરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તું અંતરમાં ઉદ્વેગ ધરે તેથી કારજ ન સરે, જ્યારે જ્યારે પણ વિકટ પરિસ્થિતિ હોય મનને ન ગમતું હોય એવો માહોલ હોય એ વખતે આપણા અંતરમાં ઉદ્વેગ આવે, અને જ્યારે અંતરમાં ઉદ્વેગ આવે તો જે અંતરમાં ઉદ્વેગ છે શું એ અંતરમાં પછી પ્રભુ રહી શકે? જ્યાં અંધારું આવી જાય ત્યાં પ્રકાશ કેમ હોય, અને જ્યાં અંધારું આવી ગયું, અને એટલે તો કહ્યું કે અંતરમાં ઉદ્વેગ ધરે છે અને ચાહે છે તારું કામ થઈ જાય. તું અંતરમાં ઉદ્વેગ કરે તેથી કારજ શું સરે, ધણીનો ધાર્યો મન સુભો, હરે બ્રહ્માથી નવ ફરે. અને જ્યારે પ્રભુએ જે નક્કી કર્યું છે આપણા માટે એ કોઈ પણ ચાહે તો એને બદલી ન શકે, તો કેમ ના જે વસ્તુ આપણા હાથમાં નથી એ વસ્તુ પ્રભુને સરેન્ડર કરી દેવી. અને જ્યાં સુધી આપણે દોડતા રહીએ આપણા સામર્થ્ય ઉપર ભરોસો કરીએ ને તો આપણી સીમિત શક્તિ આપણા કાર્યમાં લાગે, પણ જ્યારે એના ચરણે સોંપી દઈએ તો એની અસીમ શક્તિઓ આપણા કાર્યમાં લાગી જાય. પણ આપણે હંમેશા સીમિત શક્તિઓ સાથે જ લડતા રહીએ એટલે પલે પલે હારીએ છે. પણ એકવાર એને સોંપીને જુઓ, એકવાર એને સરેન્ડર કરીને જુઓ, એકવાર એના નિર્ણય ઉપર ભરોસો કરીને જુઓ, પછી જુઓ તો દરેક કાર્યને પ્રભુ કેવી રીતે સાધે છે. અને એટલા માટે તો દયારામભાઈ આગળ કહી રહ્યા છે, ભરાવ્યું ડગલું ભરે, દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે, જીવો જાત્ર બગાડે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. દયારામભાઈ કહ્યા છે કે દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. આપણે બધા પેલી કટપુતલી જેવા છીએ કે જેની દોરી કોના હાથમાં છે, બોલે પ્રભુના હાથમાં. આપણે ગમે તેટલા ઠીકડા મારીએ એમાં આપણી ઈચ્છા કે આપણા પ્રયત્ન નહીં, આ તો આને દોરી ફેરવી એટલે કૂદીને અહીંયા આવ્યા, કૂદીને ત્યાં જઈશું, કૂદીને આમ કરીશું ત્યાં કરીશું. બોલે દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. એક એક ડગલું ભરાવ્યું છે ને ત્યારે પણ એને ઢીલ આપી છે ને દોરીની, ત્યારે આપણે ભર્યું છે.
જેવો જંત્ર વગાડે જંત્રી તેવા સ્વર નીકળે. અને કહેવાય કે આ મુખમાંથી કે આપણા કંઠમાંથી જે જે નીકળે છે ને એ આપણી ઈચ્છા કે આપણી ચોઈસ નહીં, એ જંત્રી અંદર બેસીને જેવા જેવા જંત્ર વગાડે એવા એવા સુર એવા એવા સ્વર આપણા દ્વારા નીકળતા હોય અને આપણે યશ પોતે લેતા હોઈએ. આ તો એ જંત્રીનું છે. અને જે પણ મુક્તિ નીકળે, જે પણ આપણે કરીએ, એ એ જેટલું ચલાવે, એ જેટલું બોલાવે, એ જેટલું કરાવે એટલું આપણે કરી શકીએ છે. માટે કહું, જેવો જંત્ર વગાડે જંત્રી એવા સ્વર નીકળે, કૃષ્ણને કરવું હોય તે કરે. અને આગળ દયારામભાઈ કહી રહ્યા છે, તારું ધાર્યું થતું હોય તો સુખ સંચે દુઃખ હરે, તારું ધાર્યું થતું હોય તો સુખ સંચે દુઃખ હરે, આપ તણો અજ્ઞાન ભૂલે મૂળ વિચારે ખરે, મૂળ વિચારે ખરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તો કેવી સુંદર વાત કરી દયારામભાઈ. આપણને એમ કહે છે કે તું ભલે ગમે તેટલો મોટો બનીને ફરતો હોય પણ જો તારું ધાર્યું થતું હોય તો પહેલા તારા દુઃખ અને સુખ એના ઉપર તો કંટ્રોલ લઈને બતા. તારા તારું ધાર્યું થતું હોય તારા જીવનમાં આવેલી સમસ્યાને તો દૂર કરીને બતાવ. તારું ધાર્યું આ જગતમાં થતું હોય તો તારી ઈચ્છાથી તારા જીવનમાં જે પણ વસ્તુ આવે છે એ ટળતી નથી તો તું બીજાની તો ક્યાંથી ટાળીશ? આ વસ્તુ વ્યક્તિ સ્વીકારે તો એને પોતાની અસમર્થતાનો જ્ઞાન આવી જાય. અને એટલે કહે છે, જો તારું ધાર્યું થતું હોય તો જો તારી ઈચ્છાથી જીવનમાં આવનારા દુઃખોને તું કહે કે ના, તારું માનશે નહીં માને, કારણ કે તારો કંટ્રોલ જ એના પર નથી. તું ચાહે છે કે આ સુખ મને મળે, આ સુખ મને મળે, તું દોડે છે, તું ભાગે છે, તોય મળતું નથી. બોલે કેમ? કારણ કે તારો ન કંટ્રોલ તારા જીવનમાં આવવાવાળા સુખ ઉપર છે, ન તારો કંટ્રોલ તારા જીવનમાં આવેલા દુઃખ ઉપર છે. ન તારી ઈચ્છાથી દુઃખ ચાલ્યું જશે, ન તારી ઈચ્છાથી સુખ તને મળી જશે. એના ઉપર જેનો કંટ્રોલ છે એને ભરોસે બેસો તો જીવનમાં બધું કાર્ય થાય. અને એટલે તો છેલ્લે દયારામભાઈ કહે, ઉપનિષદ આચરે, થવાનું ચિત વ્યુથાશે ઉપનિષદ આચરે, રાખ ભરોસો રાધા વરનો, રાખ ભરોસો રાધા થવાનું ચિત વ્યુથાશે ઉપનિષદ આચરે, રાખ ભરોસો ભરોસો રાધા રાધા રાધા, રાખ ભરોસો રાખ ભરોસો રાખ ભરોસો, રાખ ભરોસો રાધા દયાશીષને ભરે, કૃષ્ણને કરવું હોય તે કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું
चित ने चिंता भरे चित तू चित ने चिंता भरे कृष्ण ने करवूं होए ते करे कृष्ण ने करवूं होए ते करे ने करवु होए ते करे राग भरोसो राधा वर्णो दया तू सिद्ध ने डरे अने मानो केटली मोटी निश्चिंततानी चावी दयाराम भाई आपी दीधी के राग भरोसो राधा वर्णो दया तू सिद्ध ने डरे मानो जरे आ दयाराम भाई पण कदाच गायु हशे केवी विकट परिस्थिति हशे जरे गायु हशे जीवननी सामे शू समस्या हशे आपणे जाणता नथी પણ કહેવાય ને એવા ભગવદીજનો હોય ને જ્યારે એમની સામે એવી પરિસ્થિતિ આવે તો પોતે તો બહાર નીકળે અને પોતે બહાર નીકળવાની ચાવી પણ જીવોને આપતા જાય અને માનો આ પદમાં આપણને ચાવી આપી છે અને કહ્યું છે કે રાખ ભરોસો રાધા વરનો દયા તું સિદ્ધને ડરે કે આ પ્રભુનો ભરોસો રાખ અને પ્રભુનો ભરોસો છે તો જુઓ આ જગતની અંદર રાત છે તો દિવસ છે અને જ્યારે દરિયાના મોટા મોજા ઉછળતા હોય તો અકડીને ઊભા ન રહેવાય એ વખતે ઝૂકી જઈએ તો દરિયાના મોજાઓ પણ પાર ચાલ્યા જાય અને પાછા જઈ જાય આપણે અકડીને ઊભા હોય ને કે હું પરિસ્થિતિ કંટ્રોલ કરી લઈશ એટલે મોજા સામા આવે અને આપણને પછાડે જ્યારે જ્યારે પણ જીવનમાં સમસ્યાઓના મોટા મોજા ઉછળે ને એ વખતે ઝૂકી જવું ઝૂકી જશો મોજા ઉપરથી ચાલ્યા જશે પણ પરિસ્થિતિનો સ્વીકાર એટલે ઝૂકી જવું પરિસ્થિતિથી લડવા જઈશું તો લડીને આ સુધી કોઈ જીત્યું નથી તો આપણે પણ જીતવાના નથી પણ ઝૂકવું એટલે આપણા હથિયાર પ્રભુના ચરણોમાં નાખી દેવા સરેન્ડર થઈ જવું અને જ્યારે સરેન્ડર થઈએ ત્યારે આપણા જીવનની બાગડોળ એ ઉપાડી લે જ્યાં સુધી હથિયાર આપણા હાથમાં હોય ને પ્રભુ ઇન્ટરફિયર ન થાય કે બે લોકો ડીલ કરી રહ્યા છે એમાં મારે ન અવાય જ્યારે આપણે સરેન્ડર થઈએ જ્યારે આપણા હથિયાર મૂકીએ ત્યારે પ્રભુ પછી એની ભાગદોડ સંભાળે એ જ વસ્તુ આની અંદર કરી અને દયારામભાઈએ એક સુંદર જીવન જીવવાનો ઉપાય પણ આપણને આની અંદર બતાવી દીધો કે જ્યારે જ્યારે પણ સમસ્યા આવે ત્યારે એથી બંધાયો તે વસ્તુ તું મૂકી દે તારીના માનીશ રાડ મૂકી દે જેનાથી તું બંધાયો છે ને હજી આપણને ખબર નથી હોતી આપણે કઈ કઈ વસ્તુથી બંધાયેલા પેલા નાનપણમાં પેલા રાજાની વાર્તા નથી આવતી કે રાજા હતો અને એના પ્રાણ પેલા પોપટની અંદર હતા સાંભળી છે બધા કે એની કોઈ એક પાંખ તોડે તેનો હાથ તૂટી જાય એનો કોઈ પગ તોડે તો રાજાનો પગ તૂટી જાય એ વાત હતી ને પેલા કે કોણે કોણે સાંભળી છે તો જેને સાંભળી ન હોય એને પછી કહી દેજો તો પણ એવી કંઈક વાર્તા હતી કે એક રાક્ષસ તો કે રાજા હતો એના પ્રાણ પેલા પોપટમાં હતા ડાયરેક્ટ રાજાને મારવા જાઓ તો કંઈ ન થાય પણ એ પોપટની કોઈ આંખ પડે તો એની આંખ ફૂટે એનો પગ તોડે તો એની આંખ તૂટે તો જો એ વાર્તા એ રાજાની નહીં અહીંયા બેસેલા દરેક વ્યક્તિની છે ખાલી એ રાજાના પ્રાણ પેલા પોપટમાં હતા એમ નહીં આપણા બધાના પ્રાણ ઘણીવાર આપણા શરીરમાં નહીં પણ કેટલીક જગ્યાએ હોય છે જેમ ઘણાને અચાનક દુકાનમાં નુકસાન થયું અને હાર્ટ પ્રોબ્લેમ થયો તો સમજી લેવાનું એના પ્રાણ ક્યાં હતા દુકાનમાં થાય છે કે નહીં જ્યારે જીવનમાં કોઈક સમસ્યા આવી અને ઇફેક્ટ આપણી ઉપર થાય તો માનવાનું આપણી દશા પણ એવી છે તું માણસ ક્યાં બંધાયો છે એ શું કહ્યું જેથી બંધાયો છે એ વસ્તુ તું મૂકી દે આપણને ખબર નથી હોતી આપણે ક્યાં બંધાયા પેલો માણસ ગોવાળિયો ભેંસને પકડીને લઈને જતો હતો ગુરુએ શિષ્યને પૂછ્યું બતા આમાંથી બંધાયો કોણ છે અને બાંધનારો કોણ છે શિષ્ય કે સ્પષ્ટ તો દેખાય છે આગળ ગોવાળિયો દોરી પકડીને ચાલે છે બાંધવા વાળો છે અને પાછળ પેલી ભેંસ ચાલે છે બંધાયેલી છે ત્યારે ગુરુ કહે ઉકર ચૂપચાપ જા અને વચ્ચેથી દોરી કાપી આવ અને જ્યાં વચ્ચેથી દોરી કાપી તો ભેંસ ભાગી આમ અને પાછળ પાછળ ગોવાળિયો ભાંગ્યો હવે ગુરુ કે જો કોણ બંધાયો છે
પેલો ભેંસ તો પેલી દોરી બાંધેલી હતી એટલે પાછળ આવતી હતી, અને હવે આ જો ગોવાળીઓ જો દોરી નથી તો પણ પાછળ ઘસડાઈ રહ્યો છે. તો આપણને ખબર પડે કોણ કોનાથી બંધાયો છે. એમ આપણે પણ ઘણી બધી વસ્તુઓથી બંધાયેલા છીએ. જે વસ્તુને કંઈક થાય અને એની અસર આપણી મન બુદ્ધિ અને દેહ ઉપર થાય માનવાનું આપણે ત્યાં બંધાયા છીએ. અને જે જગ્યાએ બંધાયા છીએ એ વસ્તુ પ્રભુને સોંપી દો તો આપણે નિશ્ચિંત થઈએ. એ ઉપાય દયારામભાઈએ આની અંદર આપણને બતાવ્યો. તો આ ઉપાય જોઈને આગળ આપણે 34 દર્શન કર્યા. આગળ 35 થી લઈને જે 39 હવે ચંદ્રાવડાઓ છે ને એની અંદર પ્રભુ માટેનો પ્રેમ, પ્રભુ માટેની આશક્તિ, વ્યસન અને તન્મયતા, એ અવસ્થા સુધીના પ્રેમની પરિભાષા હવે આવશે. તો પહેલાં 35 અને 36માં ચંદ્રાવડાનું આપણે દર્શન કરી ગાયન કરીએ અને પછી એનું દર્શન કરીશું. રૂપ ગુણ દ્રવ્ય ત્રણે કારણ પ્રીત થવાના કહેવાય. એ ત્રણ વિકાર રહિત સહજ સ્નેહતે કૃષ્ણને ભાવે. ભાવે એ પ્રેમે વાલો વશ થાય. એક સાથ ભાવે પ્રેમે વાલો વશ થાય. તેને મૂકી ક્ષણ દૂર ન થાય. તેને મૂકી ક્ષણ દૂર ન થાય. તેજ સુખ મન મેહ તેજને સુખ માન્યું મન એ જેમ તે સુખી પ્રભુને જેમ તેમ થાય સુખી પ્રભુને સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી આશક્તિ વ્યસન એ ત્રણ રૂપો સ્નેહના લઈએ. તે ઉપર ચોથી તન્મયતા તે થકી કાઈએ કહીએ પ્રેમનું લક્ષણ એ કહીએ પ્રેમનો ક્ષણ જ્યારે મળે ત્યારે તેનો તે સ્નેહ જ્યારે મળે ત્યારે એનો એ સ્નેહ વિયોગ થાય ત્યારે તપે તન વિયોગ થાય ત્યારે રહે માન સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. જો હવે 35 થી લઈ 39 સુધી પ્રેમ, આશક્તિ, વ્યસન એ બધાનું ખૂબ સૂક્ષ્મ અને સુંદર રીતે પરિચય દયારામભાઈ આપે છે.
કે જેથી આપણે પણ પોતાની અવસ્થા જોઈ શકીએ કે આપણને આપણે પ્રભુ માટે પ્રેમનો દાવો તો કરીએ પણ આપણી અવસ્થા કઈ છે, પ્રેમ આશક્તિ વ્યસન તન્મયતા આ બધું જાણીએ તો ક્યારેક તો આપણે જોઈ શકીશું. માટે પહેલાં કહ્યું કે રૂપ ગુણ દ્રવ્ય ત્રણેય કારણ પ્રીત થવાના કહીએ. કઈ કઈ વસ્તુ પ્રીત થવા માટે કહી? રૂપ ગુણ દ્રવ્ય, આ ત્રણ વસ્તુ એવી છે કે જેના દ્વારા જગતમાં કોઈને પ્રીત થાય, યા સ્વરૂપ જોઈને થાય, યા ગુણો, યા પછી એની અંદર એવું કોઈ સામર્થ્ય હોય. આ ત્રણ વસ્તુ આપણે જોઈએ તો આ જગતમાં પ્રીત આપણને થાય. જેમ રુકમણીજીએ પણ ગુણો શ્રવણ કરીને કર્યું, સીતાજીએ પણ દેખ અને બાઘ કુંવર દઉં આવે જ્યારે દર્શન કર્યું, દર્શન કરીને પ્રીત થઈ. અને જ્યાં પ્રીત થવાના આ ત્રણ લક્ષણ બતાવ્યા છે પણ કહ્યું એ ત્રણ વિકાર રહિત સહજ સ્નેહ કૃષ્ણને ભાવે. પણ આ ત્રણેય સિવાયનો જે શુદ્ધ પ્રેમ છે એ આપણા પ્રભુને ભાવે. બોલે કેમ? જો ગુણ જોઈને પ્રેમ કરીએ, યા રૂપ જોઈને પ્રેમ કરીએ, યા એની અંદર કોઈ વિશેષતા જોઈને પ્રેમ કરીએ તો એ પ્રેમ ક્યાં સુધી રહેશે? કોઈનું સ્વરૂપ જોઈને પ્રેમ કર્યું તો એ પ્રેમ ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી આપણને એનું એ સ્વરૂપ એની અંદર દેખાતું રહેશે ત્યાં સુધી. કોઈની અંદર ગુણ જોઈને પ્રેમ કર્યો તો એ પ્રેમ ક્યાં સુધી રહેશે? બોલે એની અંદર ગુણ દેખાતો રહેશે. બોલે કોઈ શા માટે ગમે છે? બોલે એનો સ્વભાવ સારો છે. સ્વભાવ સારો છે માટે પ્રેમ કર્યો તો પ્રેમ ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી સ્વભાવ અનુકૂળ રહેશે. અને જ્યારે સ્વભાવ પ્રતિકૂળ થયો એ પ્રેમ પણ રહેવાનો. સ્વરૂપ જોઈને પ્રેમ કર્યો કે એના નેત્રો ગમે છે તો નેત્ર જ્યાં સુધી ગમતા રહેશે પ્રેમ રહેશે. કારણ કે આપણો પ્રેમ કોઈ વસ્તુને કારણે છે. અને કહેવાય ને, પ્રેમ કોને કહેવાય જે અકારણ છે. જ્યારે ગોપીઓ પ્રભુને પ્રેમ કરતી, લોકો કહેતા અરે એમને પ્રેમ કેમ કરો છો, એ તો સાવરો છે. બોલે તોય અમને વાલો છે. બોલે ઘરઘરમાં જઈને માખણની ચોરી કરે, બોલે તોય અમને વાલો છે. બોલે બધાને હેરાન કરે, બોલે તોય પ્યારો છે. જેને તમે પૂછો કે એને તમે પ્રેમ કેમ કરો છો ને તમારી પાસે આપવાનું કારણ હોય તો માનજો તમે પ્રેમ કર્યો જ નથી અને એ પ્રેમ ટકશે નહીં. કારણ કે પ્રેમનો આધાર કોઈક ને કોઈક વસ્તુ છે, યા રૂપ યા ગુણ યા દ્રવ્ય. વસ્તુ સમજમાં આવે છે ને? જ્યારે કોઈને પણ સ્નેહ કરીએ અને કોઈ કારણવશ કરીએ તો એ પ્રેમ ત્યાં સુધી રહે કે જ્યાં સુધી કારણ દેખાય, અને જ્યારે કારણ દેખાવાનું બંધ થાય પ્રેમ પણ ન રહે. માટે કહ્યું રૂપ ગુણ દ્રવ્ય એ ત્રણેય કારણ પ્રીત થવાના કહેવાય. જગતમાં આ ત્રણેય કારણ પ્રીત થવાના કહેવાય. પણ આપણા પ્રભુને તો કહેવાય ને સહજ સ્નેહ કૃષ્ણને ભાવે. ભાવે એ પ્રેમે વાલો વશ થાય. અને શુદ્ધ પ્રેમ હોય તો પ્રભુ એ જીવને વશ થાય, અને વશ થાય તેને મૂકી ક્ષણું દૂર ન થાય. અને જો શુદ્ધ પ્રેમથી જ્યારે આપણે કોઈની સાથે જોડાઈએ કે જેની અંદર કોઈ અપેક્ષા નથી, જેની અંદર કોઈ કારણ નથી, અને તે જેને સુખ માન્યું એમ ત્યાં એ સુખી થશે. કેવું કે જે પ્રભુએ આપણા માટે વિચાર્યું એની અંદર જ સુખી થઈશું એ કામના આપણી હોય ત્યારે આપણે સાચા અર્થમાં પ્રેમના ભવનની અંદર પ્રવેશ કર્યો એમ કહી શકાય. કે જ્યારે પ્રભુને પ્રેમ કરીએ અને પ્રભુ જેમ રાખે, જેને પ્રેમ કર્યો એ જેમ રાખે એમાં સુખી થઈને રહીએ, ત્યારે માનવાનું કે આ પ્રેમ થયો છે. અને આગળ 36માં ચંદ્રાવળાની અંદર જો આપણે જેમ પાન કરવા માટે જઈએ ને, તો યાત્રા કરતા હોય, પરિક્રમા કરતા હોય તો અમુક કુંડોમાં આપણે પાન કરીએ, અમુકમાં સ્નાન કરીએ અને અમુકમાં માજન કરીએ. તો એ જ ક્રમ આપણે પણ રાખીશું. તમને સ્નાન પણ કરાવીશ, તમને પાન પણ કરાવીશ, અને જ્યાં લાગશે થોડા છાંટડા આપીને આગળ લઈ જઈશું આપણે. પણ જે પણ આપણે કરીશું એ દયારામભાઈનું જ પાન આપણે કરી રહ્યા છીએ, દયારામભાઈની વાણીનું જ પાન આપણે કરી રહ્યા છીએ. માટે 36ની અંદર કહી રહ્યા છે કે પ્રેમ આશક્તિ વ્યસન એ ત્રણ રૂપો સ્નેહના લઈએ. પ્રેમની કેટલી અવસ્થાઓ બતાવી? કઈ કઈ? પ્રેમ આશક્તિ અને વ્યસન. હવે જો જ્યારે પ્રેમની વાત પહેલાં કરી તો પહેલાં કહ્યું પ્રેમ કોને કહેવાય. જો ઘણીવાર આપણે બહુ કન્ફ્યુઝ થઈ જઈએ છીએ પ્રેમમાં અને મોહમાં, કઈ વસ્તુમાં? આ પ્રેમ અને મોહ આ બંને કેવા છે? બોલે ટ્વિન્સ બ્રધર. અને કેવા છે? બંને બિલકુલ સરખા લાગે. અને ઘણીવાર કોઈ સ્ત્રીને ટ્વિન્સ બાળકો હોય, બંને સરખા લાગતા હોય તો એ કપડાં પણ ભેગા સરખા પહેરાવતા હોય છે કે નહીં? ઘણીવાર જેવું છે.
હવે કપડાં સરખા પહેરાવ્યા હોય, સરખા જોવામાં લાગતા હોય, સમાન એજ હોય, સમાન સ્વભાવ સ્વરૂપ હોય, તો પણ એ બંને બાળકોના સ્વભાવમાં ભેદ હોય છે કે નહીં? હા કે ના તો પાડો. હા, બંને જોવામાં બિલકુલ સરખા લાગતા હોય, કપડાંય સરખા પહેરાવ્યા હોય, એટલે આપણને જોઈને ના લાગે, માને પૂછીએ ત્યારે ખબર પડે આ બહુ તોફાની છે ને અડાયો છે. સરખા લાગતા હોય તો આપણને ન સમજાય. તો આ પ્રેમ અને મોહ કેવા છે? બોલે ટ્વિન્સ બ્રધર જેવા, કે જે સરખા કપડાં પહેરીને આવે છે. તો ઘણીવાર આપણે પણ થાપ ખાઈ જઈએ, આપણે જેને પ્રેમ માની બેઠા હોય એ તો મોહ નીકળે છે. પ્રેમ અને મોહમાં શું ફરક છે? જ્યાં પોતે સુખ લેવાની વાત આવે એને કહેવાય મોહ, અને જ્યાં એને આનંદ આપવાની વાત આવે ત્યાં એને કહેવાય પ્રેમ. જ્યાં પોતે સુખ લેવું એ મોહ થઈ જા, અને એને આનંદ આપવો એને કહેવાય પ્રેમ. અને કહેવાય ને કે મોહ બાંધે અને પ્રેમ મુક્ત કરે. આ પ્રેમના અને મોહના ડેફિનેશન્સ પણ આપણને ઘણા બધા આપેલા છે, પણ આની અંદર બતાવ્યું પ્રેમ, આશક્તિ, વ્યસન એ ત્રણેય રૂપો સ્નેહના લઈએ, તે ઉપર ચોથી તન્મયતા તે થકી કાંઈ ના લઈએ. તો પ્રેમ, આશક્તિ અને વ્યસન, જો આ ત્રણેયનો પરિચય આપે છે પછી ડિટેલમાં આગળ સમજાવવાના છે. દયારામભાઈ એક એક સ્નેહની ગતિઓ અને સ્નેહના તત્વોને પ્રગટ કરશે. તો કહે સ્નેહ, આશક્તિ અને વ્યસન, અને ઉપર ચોથી અવસ્થા છે તન્મયતા. તે ઉપર ચોથી તન્મયતા તે થકી કાંઈ ન લઈએ. કહીએ પ્રેમનું લક્ષણ એ જ્યારે મળે ત્યારે તેનો તે સ્નેહ. બોલે પ્રેમનું સૌથી પહેલું લક્ષણ શું? કે જે પ્રેમની અંદર ભરતી અને ઓટ આવતી, બોલે તો ખરા. પણ આપણે પ્રભુને પ્રેમ કરીએ એમાં ક્યારેક તો ભરતી આવે અને ક્યારે, બહુ સરસ, કેવું સરસ બોલો છો, ક્યારેક તો ભાવનો એવો ઉભરો આવે, એવો ઉભરો આવે કે શું કરી નાખીએ. અને કેટલાકમાં આટલું આટલું કરીએ છે તોય પ્રભુએ કૃપા કરી, પ્રભુ બધાનું સાંભળે ખાલી અમારું સાંભળતા, પ્રભુ બધાની તરફ કૃપા દ્રષ્ટિ કરે બસ પ્રભુની દ્રષ્ટિ આ તરફ પડતી. કેવા એક સ્વરમાં બધાના જવાબ આવે છે. તો કહ્યું કે પ્રેમનું લક્ષણ સૌથી પહેલા બતાવે છે અને કહે છે કહીએ પ્રેમનું લક્ષણ એ જ્યારે મળે ત્યારે તેનો તે સ્નેહ. જે પ્રેમની અંદર ભરતી અને ઓટ ન આવે, ક્યારે છલકાય નહીં અને એવો ને એવો રહે એને કહેવાય પ્રેમ. જે પ્રેમમાં ક્યારે પણ ભરતી ઓટ નહીં અને જેવો પ્રેમ ગમે ત્યારે વર્ષો પછી મળે ને તો પણ એ જ હૂંફ, એ જ ભાવ અને એ જ પ્રેમથી આપણે મળીએ તો એ અવસ્થાને કહેવાય પ્રેમ. વિયોગ થાય ત્યારે તપે તન, ત્યાંનું ત્યાં વળગ્યું રહે મન. અને પ્રેમની અંદર જ્યારે જ્યારે પણ વિયોગ થાય ત્યારે દેહ તપવા લાગે અને ગમે તે કરીએ આપણું મન એમાં લાગેલું રહે ત્યારે માનવું કે લક્ષણ છે પ્રેમનું. એની વાત આની અંદર કહી અને આગળ 37 અને 38 એ બંને ચંદ્રાવડાનું પણ આપણે દર્શન કરીએ કે જે આગળ વર્ણન કરતા કહી રહ્યા છે. એક વાર આખા દિવસમાં પણ મળ્યા વિના રહેવાય, જો ના મળે તો વિકળ થાય. આશક્તિ એ કહેવાય, કહેવાય વ્યસન આવું જ્યારે થાય, કહેવાય વ્યસન આવું જ્યારે થાય. સામા સામી હૃદય વિંધાય, સામા સામી હૃદય વિંધાય, તન્મયતા તે મૃત્યુ સમાન, તન્મયતા તે મૃત્યુ સમાન. આચાર્ય આવે આપે હરિદાન, આચાર્ય આવે આપે હરિદાન, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ.
लक्षण वड़ी दृग रुचि स्मृति अभिलाष उद्वेगे चार व्याधि प्रलाप ने उन्माद आशक्ति ना प्रकार प्रकार व्यसन तना बेकहिए प्रकार व्यसन तना बेकहिए जड़ता ने वड़ी मूर्छा दे लहिए जड़ता ने वड़ी मूर्छा दे लहिए तन्मयता लक्षण एक तन्मयतानु लक्षण एक मृत्यु समर्पण मृत्यु न छेक मृत्यु समर्पण मरण न छेक सेवो श्री कृष्ण कृपाण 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 अनजो जे तत्वों वर्णन करवा माटे कलाकोना कलाको बोलीए तो ये एक्सप्लेन बराबर थई न शके समझवावाड़ो समझी न शके एवा तत्वों ने दयाराम भाई जो वन वन लाइनर नी अंदर समझावी दे छे प्रेम कोने कहेवाय स्नेह कोने कहेवाय कहे जो एक वार आखा दिवस में पण मळ्या विना न रहेवाय जो न मळे तो विकळ थाय आशक्ति ए कहेवाय आशक्ति को पहला प्रेम नु वर्णन करू अने आशक्ति नु वर्णन करता कहे कि जेने जोया विना रही न शकाय अने जेम गोपीओ कोई ना कोई बहाना करी करी उल्हाना ना बहाना करी ने पण प्रभुना दर्शन माटे जती कारण के प्रभुती दूर जईने एम लागतू कि हवे अमारा प्राण नहीं रहे प्रभुती दूर जईने जेवी रीते एक माछली ने जलमाथी अलग करो अने जेवी रीते माछली छटपटावा लागे एवी दशा जारे ए जीवनी थाय अने लागे क्यारे जईने हूँ प्रभुना दर्शन करूँ अने एम प्रभुना दर्शन करवा माटे कोई ने कोई बहानो करी करीने गोपीओनी जेम वारे वारे पहुँचे एमने निरखवा माटे त्यारे ए अवस्थाने आशक्ति कहेवाय कहिए व्यसन आवू जारे थाय श्यामे श्यामा हृदय विंधाय बोले व्यसन दशा क्यारे थई कहेवाय जरे सामा सामा हृदय विंधाय अने हृदय विंधाय एटले शू आपणे त्यां कहेवाय ने जरे विंधाई आपणे अने विंधायेलो कोई व्यक्ति होय जेने तीर वागे पछी हली डूली शके ज्यां होय त्यांनो त्यां ढेर न थई जाय आपणे त्यां पद छे जेमां कहेवाय के मन मृग बेंध्यो मोहन नैन बाणसो भक्त शू कहे छे के प्रभु अमारुं मन केवुं छे ए मृग जेवुं हतुं અને મૃગ કોને કહેવાય હરણ કે જે એક જગ્યાએ ક્યારે પણ બેઠું ન રહે જેમ હરણ કૂદકા મારી કરીને અહીંયાથી ત્યાં ત્યાંથી અહીંયા જાય તો પ્રભુ અમારું મન પણ એ મૃગ જેવું હતું પણ જેમ કોઈ ચાલાક શિકારી વનમાં જાય એ જાણે છે કે મૃગની પ્રીતિ નાદ સાથે છે અને વનમાં જોઈને એ સુંદર વેણું વગાડવા લાગે અને જ્યારે વેણું વાગે ત્યારે મૃગને લાગે કે જે વસ્તુ મને ગમે છે એ મને સુખ આપવાવાળું કોઈ આવ્યું અને ભાગતું ભાગતું પેલું હરણ આવીને ત્યાં ઊભું રહી જાય અને જ્યાં પેલો શિકારી વેણું નાદ કરે છે અને એ સ્વરમાં એવો તન્મય થઈ જાય એવો તન્મય થઈ જાય કે ત્યાં જ બેસીને પોતાના નેત્ર બંધ કરી એ શ્રવણ કરવા લાગે પણ એ તો શિકારી હતો અને ત્યાં જ વેણું મૂકે અને હાથમાં તીર કામટું લઈને જ્યાં તીર મારે અને જ્યાં તીર વાગે અને જાય હિરણ વિંધાય અને ત્યાં ને ત્યાં ઢેર થઈ જાય તો પ્રભુ આપે પણ અમારી સાથે એવું જ કર્યું છે વેણુનાદ કરી અમને બોલાવ્યા અને જ્યારે આપના સ્વરૂપમાં તન્મય થયા ત્યારે એ જ આપના નયન બાણો દ્વારા આપે અમને એવા વેંધી દીધા કે કમલસી અખિયાં લાલ તિહારી તિનસો તક તક તીર ચલાવત ભેદત છતિયા હમારી જ્યાં પરસ્પર હૃદય વિંધાય તો
વ્યસન એને કહેવાય. અને જ્યાં હૃદય વિંધાયું હોય પછી એ વ્યક્તિ ત્યાં જ મૂર્છિત થઈને ભળી જાય, ન એના દેહની સુધી રહે, ન દેહની યાદ રહે. માટે કહે કહેવાય વ્યસન આવું જ્યારે થાય, સામા સામા હૃદય વિંધાય. અને હૃદયની એવી ચોટ લાગે, વ્યસન એટલે શું, હૃદયની એવી ચોટ જે કહી પણ શકાતી નથી અને પોતે સહી શકાતી નથી, એ અવસ્થાને આપણે ત્યાં શું કહે, હિલગ. એ અવસ્થાને શું કહેવાય આપણે ત્યાં, હિલગ. બાત હિલગ કી કાસો કહીએ, હી એટલે હૃદય. અને હૃદય જ્યારે વિંધાય તો હૃદયની એવી ચોટ કે જે કહી પણ શકાતી નથી, સહી પણ શકાતી નથી, તો હિયે લગી સો હી લગ. હૃદયની એવી ચોટ કે જે વર્ણન ન થાય તો આ અવસ્થાને હિલગ કહેવાય. બાત હિલગ કી કાસો કહીએ. તો કહેવાય વ્યસન આવું જ્યારે થાય, પરસ્પર હૃદય વિંધાય, તન્મયતા તે મૃત્યુ સમાન, આચારે આવે ત્યારે હરિ આપે દાન. અને તન્મયતા એ મૃત્યુ સમાન છે, કે જ્યારે પ્રભુનું સ્મરણ કરતા કરતા એવા તન્મય થઈ જાય, એવા તન્મય થઈ જાય કે મૂર્છિત થઈને ઢળી પડે, કોઈ એને હલાવે તો શ્વાસ પણ આવતા નથી એવી અવસ્થા એની થઈ જાય, એ અવસ્થાને તન્મય અવસ્થા કહેવાય. એનું વર્ણન અહીંયા 37માં વર્ણન કર્યું કે એના જોયા વિના રહી ન શકાય. જેમ ગોપીઓ પ્રભુના પ્રતીક્ષા કરતા હોય અને જ્યારે ભગવાન ગાયો લઈને આવે અને એ વખતે ગોપીઓની પાપણો જ્યારે બંધ થાય તો ગોપીઓ બ્રહ્માજીને પણ કહી દે છે, જળો દીક્ષતામ, હે બ્રહ્માજી આપે આ આંખો બનાવી તો બનાવી પણ આંખોની ઉપર પાપણ કેમ બનાવી. જ્યારે પ્રભુના દર્શન કરીએ તો મન એમ જ કરે કે અહર્નિશ પ્રભુના સ્વરૂપનું પાન આ નૈનો દ્વારા કરતા રહીએ, પણ ત્યાં જ આ પાપણો બંધ થાય. અને એમને એવું લાગે કે ગરમ ગરમ લોઢાની શલાકા કોઈ અમારા નેત્રોને અડાવી દીધી હોય એવી પીડા અમને જ્યારે થાય છે કે જ્યારે આ પાપણો બંધ થાય છે, એ વાત અહીંયા કહે છે. અને આગળ 38માં ચંદ્રવાળાની અંદર કહે છે કે પ્રેમ લક્ષણા વળી દ્રગ રુચિ સ્મૃતિ અભિલાષ ઉદ્વેગ ચાર. પ્રેમના લક્ષણ બતાવ્યા ચાર, કેટલા, ચાર. કયા કયા, દ્રગ રુચિ, દ્રગ રુચિ કોને કહેવાય, આંખોથી જોતા જ ગમે. પહેલાં પ્રેમ થાય ત્યારે નૈનોથી થાય, ક્યાંથી થાય, આંખોથી. જ્યારે આપણે પ્રેમ કરીએ, આંખોથી જોઈએ આપણે, એટલે પ્રેમ થાય. બીજું અવસ્થા આવે સ્મૃતિ વિયોગ, સ્મૃતિ એટલે કે વિયોગજનિત વારંવાર એની યાદ આવે ત્યારે એને કહેવાય સ્મૃતિ. નેત્રોથી જોયા, નેત્રોથી જોઈએ ત્યારે પ્રિય લાગે, નેત્રોને ગમે એ પ્રિય, નેત્રોને પણ ગમે મનને પણ ગમે ત્યારે પ્રિયતર, અને નેત્રોને પણ ગમે મનને પણ ગમે અને આત્માને પણ ગમે ત્યારે પ્રિયતમ. પ્રિય, પ્રિયતર, પ્રિયતમ, 3 ડિગ્રી સંસ્કૃતમાં હોય ને. અને એટલે કહ્યું આંખોને જોતા ગમે એ દ્રગરુચિ કહેવાય. બીજી અવસ્થા આવે સ્મૃતિ, કે વારે વારે એનું સ્મરણ થાય, વિયોગમાં પણ વારે વારે એનું નામ રટાય, એ કહેવાય સ્મૃતિ. ત્રીજું કયું અભિલાષા, મળવાની ઈચ્છા થાય, વારે વારે બહાના કરીને, વારે વારે કોઈ યુક્તિ કરીને આપણે મળવાનો પ્રયત્ન કરીએ, એ પ્રેમનું ત્રીજું લક્ષણ અભિલાષા. અને ચોથું લક્ષણ છે ઉદ્વેગ, જ્યારે પ્રભુને, જ્યારે એમને મળવાની અભિલાષા પૂરી ન થાય અને જે બેચેની થાય એને કહેવાય ઉદ્વેગ. આ ચાર પ્રકાર પ્રેમના કયા, જો પ્રેમ જ્યારે થાય ત્યારે સેનાથી થાય છે, બોલે આપણા નેત્રોથી, પણ બંધાય છે કોણ, બોલે આ મન બંધાય છે. તો જો દયરામભાઈની આજ માટેની બહુ સુંદર રચના છે, એનું જોડે જોડે આપણે ચિંતન પણ કરીએ અને આ ચંદ્રાવડાને સમજીએ. અને એમની રચના શું છે, મન અને લોચનનો ઝઘડો. કઈ રચના છે, મન અને લોચનનો ઝઘડો. બોલે જ્યારે પ્રભુના દર્શન કરે છે ત્યારે કોણ દર્શન કરે છે, નેત્રો, પણ બંધાય છે કોણ, આ મન. તો મન અને નેત્રો બંને ઝઘડે છે અને કહે છે અરે જુએ છે તું અને ભોગવવું મારે પડે છે. તો જો આ તે ભૂલ કરી, મન કહે છે કે તે ભૂલ કરી, નેત્રો કહે ના મન તે ભૂલ કરી, તો કહે આમાં ભૂલ કોની અને કોણ સુખ પામે છે અને કોણ ભોગવે છે. તો એવી સુંદર રચના દયરામભાઈની છે કે મન અને લોચનનો ઝઘડો, કોણ કયા કયા તર્ક મન આપે અને કયા તર્ક નેત્રો આપે છે કે ભૂલ કોની. શ્રવણ કરીએ અને જોડે જોડે આની સાથે દર્શન કરીએ તો આ પ્રેમના લક્ષણો આપણને સમજમાં આવશે. લોચન મન નો રે કે ઝઘડો, લોચન મન નો રે ઝઘડો, લોચન મન નો રે રસિયાત જન નો રે કે ઝઘડો, લોચન
झगड़ो लोचन मान नो रे, लोचन मान नो रे, झगड़ो लोचन मान नो रे, झगड़ो लोचन मान नो रे। जो जारे प्रभु साथे प्रेम थयो, मन पण बंधायो, अने जारे प्रभु छोड़ीने चाल्या गया तो आ नेत्र पण दुखी छे, ए पण रड़ी रह्या छे, अने मन पण तड़पी रह्युं छे। अने जारे मन पण तड़पी रह्युं छे तो मन अने नेत्रो बन्ने भेगा थया, अने कहे के आपणे बन्ने दुखी केम छीए, कारण के बन्ने प्रभु साथे प्रेम कर्यो, अने प्रभु साथे प्रेम करीने दुखी छीए। तो ए बताओ के प्रभु ने प्रेम करवामां वाक कोनो हतो? नेत्र के मन तारो, अने मन कहे नेत्र तारो, अने बन्ने एक बीजा ने तर्क आपे छे के कोनो वाक, कोने पहला प्रेम कर्यो, पहला मने प्रेम कर्यो के पहला नेत्रोए प्रेम कर्यो? जेने पहला प्रेम कर्यो वाक एनो, तो बन्ने तर्क आपीने हवे चर्चा करशे। प्रीत प्रथम कोणे करिए नंद प्रथम कोणे करी नंद कुंवर ની સાથે? એ કહે છે કે આપણે જોઈએ, ચર્ચા કરીએ કે પહેલા પ્રેમ નંદ કુંવર ની સાથે કોણે કર્યો, નેત્રે કે મને? અને કહે પ્રીત પ્રથમ કોણે કરીએ નંદ કુંવર ની સાથે જો મન કહે લોચન તે કરી, મન કહે લોચન તે કરી, लोचन कहे तारे हा झगड़ो लोचन मान नो रे, लोचन मान नो रे के झगड़ो लोचन मान नो रे, झगड़ो लोचन मान नो रे। बन्ने नो झगड़ो थई रह्यो छे, सेना माटे? झगड़ा नो विषय शू छे के प्रीत प्रथम कोणे करी नंद कुंवर नी साथ, કે પ્રથમ પ્રીત કોણે કરી નંદ કુંવર ની સાથ? અને પહેલા મન તર્ક આપે છે અને કહે છે કે લોચન તે કરી, લોચન કહે તુજ હાથ, મને કહ્યું નેત્ર સૌથી પહેલા પ્રભુને જોયા કોણે? તે એટલે તારો વાંક, અને નેત્ર કહે છે પ્રભુને જોવા માટે લાલાયિત કોણ થયું? મન તું એટલે તારો વાંક, મન કહે છે પ્રભુને જોયા તે એટલે તારો વાંક, અને નેત્ર કહે છે કે મન જોવા માટે પ્રેરણા આપી તે એટલે તારો વાંક, અને આગળ ચર્ચા ચાલે છે અને કહે કટોર નીર ક્યાં નેન તે સુખ આવો તુજ ભાગ જો, કટોર નીર ક્યાં નેન તે સુખ આવો તુજ ભાગ જો, પછી બંધાવ્યું મુજને, પછી બંધાવ્યું મુજને, લાંછન લગાડી આ ઝગડો લોચન મન નો રે, લોચન મન નો રે, કે ઝગડો રસિયાત જન નો રે, ઝગડો લોચન મન। પહેલા અહીંયા મન કહી રહ્યું છે કે નટવર નિરખ્યા નૈણ તે સુખ આવ્યું તુજ ભાગ। જો નેત્ર સૌથી પહેલા પ્રભુના દર્શન કોણે કર્યા? કોણે કર્યા? નેત્ર તે, અને નેત્ર તે પ્રભુના દર્શન કર્યા તો સુખ કોને મળ્યું? બોલે તને મળ્યું। અને એક વાર તે પ્રભુના દર્શન કર્યા, સુખ પામ્યું, અને એવા પ્રભુ ગમી ગયા કે બંધાયું હું મન। જોયા નેત્રએ અને બંધાવું કોને પડે? મનને। સુખ તું લે જોય પ્રભુને, અને બંધાવું મારા મનને પડે કે પ્રભુને જોવા વિના તડપ મારી અંદર જાગે, પ્રભુને મળવાની પીડા મારી અંદર જાગે, અને જોય તું અને ભોગવવું મારે કેમ પડે? તું તો પ્રભુને જોઈને સુખ મેળવી લીધું, પ્રભુને જોઈને આનંદ મેળવી લીધું, પણ હું પીડાઈ રહ્યો છું તો આનું કારણ શું? તું આગળ તર્ક આપીને કહે ચક્ષુ પાગડુ કે તું મારુ વાહન, નિગમ અગમ કયું સાંભળ્યું
જગડો લોચન મનનો રે લોચન મનનો રે કે જગડો રસિયાત જાનનો રે કે જગડો લોચન મનનો રે જો અને જ્યાં કહે છે કે જો નેત્ર તું જુએ અને તું જુએ અને ભોગવવું મારે કેવી રીતે પડે તો નેત્રો પણ કહે છે કે જો હું તો ક્યાંય જઈ શકતો નથી પણ મન તું મારું વાહન છે તું મને ઉચકીને તું મને તેડીને જ્યાં લઈ જાય ત્યાં હું જવા માટે બંધાવું છું એટલે મારો વાંક નથી હું તો ત્યારે પ્રભુની તરફ જોવા ગયો કે જ્યારે મન તું મને ત્યાં પ્રેરે છે તો જ્યાં વાહન લઈ જાય ત્યાં મારે જવું પડે એમાં મારો શું વાંક મન તારો વાંક છે કારણ કે તું મને ત્યાં લઈ ગયો હતો તો આગળ અવતાર કાપતા કહે બલ કરાવ્યો મેં તને સુંદર વન સંજોગ બલ કરાવ્યો મેં તને સુંદર વન સંજોગ મને તજી તું મિત મણે તો મને તજી લોચન માનનો રે કે જગડો લોચન માનનો રે જગડો લોચન માનનો અને જો મન મન જ્યારે તર્ક આપે છે તો નેત્ર શું કરે છે જો ઓર મેં તો તારી ઉપર ઉપકાર કર્યો છે બોલે કેમ કારણ કે જ્યારે નેત્ર દ્વારા મેં પ્રભુને જોયા અને મન તું જઈને પ્રભુને મળી ગયું મેં તો એકવાર પ્રભુને જોયા અને તું જઈને પ્રભુથી મળી ગયું અને જ્યારે પ્રભુ સામે ન હોય તો મને તો દર્શન થતા નથી મને તો સુખ મળતું નથી પણ હે મન તું દૂર હોય તો પણ પ્રભુની પાસે પહોંચી જાય છે અને પ્રભુનું નિત્ય સ્મરણ કરીને અને પ્રભુના નિત્ય સાનિધ્યનો પ્રભુના સુખનો અનુભવ કરે છે તારે તો મારો ઉપકાર માનવો જોઈએ કે મેં મળાવ્યા અને પ્રભુ તને જાણતા થઈ ગયા અને મને ભૂલી ગયા મેં તારો પરિચય કરાવ્યો તું પ્રભુનો વાલો થઈ ગયો અને આ નેત્રને પ્રભુના દર્શન થતા નથી તો જો સુખ તો તને મળી રહ્યું છે તો આગળ મન કહે બલ કરાવ્યો મેં તુને સુંદર વર સંજો બલ કરાવ્યો મેં તુને સુંદર વર સંજો મને તજી તું મિત મળે મને તજી તું મિત મળે હું રહું દુઃખ વિજો જગડો લોચન માનનો શું કહ્યું નેત્ર કહે જો તારો પરિચય કરાવ્યો પ્રભુ સાથે કોણે નેત્ર કહે મેં અને મને મૂકીને જેણે તારો પરિચય કરાવ્યો મને મૂકીને તું રોજ પ્રભુને મળવા માટે વનમાં જાય અને હે મન તું રોજ પ્રભુનું સ્મરણ કરે ત્યારે મને યાદે નથી આવતી કે આ નેત્ર એ છે જેણે મને પ્રભુ સાથે મેળાપ કરાવ્યો હતો આ નેત્ર એ છે જેણે પ્રભુ સાથે મારો પરિચય કરાવ્યો હતો અને મને છોડી મને ભૂલી તું રોજ પ્રભુને મળવા જાય એ શું તારું કપટ ન કહેવાય તો આગળ મન ઉત્તર આપે છે અને કહે મન કહે છે જો જ્યારે પ્રભુ વનમાં પધારે અને હું પણ પ્રભુની પાછળ પાછળ પ્રભુની પાસે જાઉં છું પણ હે નેત્ર હું તને ભૂલતો નથી કારણ કે મન કહે છે જ્યારે પ્રભુની પાસે જાઉં ત્યારે હું તડપી જાઉં છું
કે મારા નેનો દ્વારા પ્રભુના દર્શન કેમ કરીને કરું, પ્રભુની પાસે પહોંચી જાઉં છું તો પણ સંતોષ મળતો નથી, હું વ્યાકુલ થઈ જાઉં છું કે કાશ મારા નેન પણ અહીંયા હોત તો મને પરમ સુખ મળત, પણ હે નેત્ર તું ન હોય તો હું પણ પોતાને અધૂરો માનું છું, તું ન હોય તો મને પણ એ સુખ મળતું નથી. અને માટે આગળ કહે કહે છે કે નેત્ર પ્રભુને જોયા તે પ્રભુના વિયોગમાં તડપું હું, અને જ્યારે હું તડપું છું તો રડવું મારે જોઈએ, પણ જ્યારે હું મન તડપું ત્યારે નેત્ર તારા આંખમાંથી આંસુ કેમ આવે છે? તે તો ખાલી પ્રભુને જોયા છે અને તડપવું મારા મનને પડી રહ્યું છે, પણ જ્યારે હું તડપું તો આંસુ મારે આવવા જોઈએ, પણ તારી આંખમાંથી આંસુ કેમ આવે? તો કહેવાય ને, જ્યારે એક વ્યક્તિ ગયો, એણે એક આંબાના બગીચાની અંદર એક આંબાનું ફળ જોયું, તો ફળ જોયું કોણે? કોણે જોયું? નેત્રોએ. અને નેત્રોએ જોયું તો એ ફળ લેવાનું મન કોણે થયું? બોલે મનને. જેણે જોયું એ જઈ શકતું નથી, ઈચ્છા થઈ મેળવવાની મનને, અને મન જેને ઈચ્છા થઈ એ જઈ ના શકે, તો ગયા કોણ? બોલે પગ. જોયું કોણે? નેત્રોએ. ઈચ્છા કોની થઈ? મનની. જેને જોયું એ જઈ ના શક્યો, એની ઈચ્છા ન થઈ, ઈચ્છા થઈ મનને, જેને ઈચ્છા થઈ એ જઈ ના શક્યા, તો ગયા કોણ? ત્યાં પગ. જે ગયા એ આમાને પકડી ન શક્યા, તો આમાને પકડ્યા કોણે? હાથે. જેને પકડ્યો એ ખાઈ ના શક્યો, ખાયું કોણે? મુખે. જુઓ, જોયું નેત્રે, જેને જોયું એ જઈ ના શક્યો, ઈચ્છા થઈ મનને, જેને ઈચ્છા થઈ એ જઈ ના શક્યો, ગયા પગ. અને જે ગયા એ પકડી ના શક્યા, પકડ્યા કોણે? બોલે હાથે. અને જેને પકડ્યું એ ખાઈ ના શક્યું, ખાયું કોણે? મુખે. અને મુખે ખાધું, પણ સંતોષ કોને થયો? બોલે મનને. પણ ત્યાં જ આંબાના બગીચાવાળો માળી આવ્યો અને જોયું કે આંબા ચોરીને ખાય છે, તો જોરથી પીઠમાં લાકડી મારી, અને લાકડી મારી તો આંખમાંથી આંસુ આવ્યા. ખાધું કોણે હતું? મુખે. ઈચ્છા કોણે કરી હતી? મને. ગયા કોણ? પગ. પકડ્યું કોણે? હાથે. ખાધું કોણે? મુખે. પણ જ્યારે લાકડી પડી તો આંસુ આંખમાંથી કેમ આયા? કારણ કે જે જુએ એને ભોગવવું પડે. તો નેત્ર પ્રભુના દર્શન સૌથી પહેલા તે કર્યા માટે તારે રડવું પડે છે, તારે તડપવું પડે છે. અને માટે છેલ્લે આગળ કહે દુઃખ મન લોચન તે વીરી, સુખથી સુખ દુઃખથી મન લોચન તે વીરી, દયા પ્રીતમ નંદલાલ શુ, દયા પ્રીતમ નંદલાલ શુ, દેવ વડે થી રસિયાત જન નો રે, કે જગડાલો જન માન નો રે, જગડાલો જન માન નો રે, કે જગડાલો જન માન નો રે, કે જગડાલો જન માન નો રે, ઝઘડો લોચન મનનો રે. અને જ્યાં નેત્ર, દયારામભાઈ આગળ કહે છે કે જ્યાં નેત્ર અને મનમાં ઝઘડો થયો તો બંને મળીને સમાધાન કરવા કોની પાસે ગયા? બોલે બુદ્ધિ પાસે. અને બુદ્ધિએ શું કહ્યું? કે જો મન
तू अने नेत्र बन्ने अलग नथी, मन अने नेत्र, नेत्र तू शरीर छे तो तारी आत्मा रूप आ मन छे, तमे बन्ने अलग क्यारे थता नथी, तमे जहाँ पण जाओ छो बन्ने भेगा हो छो, मन वाहन छे जे नेत्रों ने लई जाए छे, तो तमे बन्ने एक बीजाना पूरक छो, बन्ने प्रभु ने जोया अने बन्ने ज प्रभु ने प्रेम कर्यो छे, माटे जेवु दुख तने छे एवुं ज नित्य दुख नेत्र तने पण छे, अने बन्नेना मननुं अने बन्नेनुं समाधान थयुं ए वात अहींया करी, तो प्रेमना लक्षण बताव्या अने आगळ कहे आशक्तिना लक्षण त्रण, व्याधि प्रलाप अने उन्माद, आ त्रण लक्षण आशक्तिना बताव्या। अने कहेवाय सौथी पहेला व्याधि कोने कहेवाय कि मानसिक वृत्ति वियोगजन्य बनी जाए अने उद्वेग थता शरीरमां जाने ताव छे एवुं लागवा लागे, शरीर तपवा लागे एना वियोगमां, त्यारे मानवुं के आ आशक्तिनुं पहेलुं लक्षण छे प्रलाप व्याधि। बीजू कयुं, बीजू लक्षण छे प्रलाप, अने प्रलाप एटले ज्यारे ए वियोगनी अंदर શરીરનો ભાન ન રહે અને એવું કંઈક આપણે બોલવા લાગીએ કે આપણને પણ ખબર ન હોય કે શું બોલીએ છે, તો આ આશક્તિનું બીજું લક્ષણ જેને કહેવાય પ્રલાપ। ત્રીજું છે ઉન્માદ, અને ઉન્માદ એટલે ક્યારેક પાગલોની જેમ નાચવા લાગીએ, ક્યારેક કૂદવા લાગીએ અને એવી અવસ્થા થઈ જાય તો એને કહેવાય ઉન્માદ, લોકોને લાગે કે આ પાગલ થઈ ગયો છે એવી અવસ્થા લાગવા લાગે તો એ આશક્તિનું ત્રીજું લક્ષણ। વ્યસન અવસ્થાના પણ બે લક્ષણ બતાવ્યા, એક છે જડતા અને બીજું છે મૂર્છા। જડતા એટલે આખું શરીર પ્રભુના વિયોગમાં વ્યાકુલ થઈને નીચે પડે અને આખું જડ થઈ જાય, શરીર હલી ના શકે, હાથ પગ હલી ના શકે એવો અનુભવ જ્યારે થાય ત્યારે વ્યસનની પહેલી અવસ્થા જડતા, અને બીજું છે મૂર્છા એટલે મૂર્છિત થઈને ઢળી પડે, કોઈને લાગે કે આને શું થઈ ગયું, કોઈ પણ વસ્તુથી એ સાંભળી ન શકે ત્યારે માનવું મૂર્છા। અને એના પછી ત્રીજી અવસ્થા આવે તન્મયતા, અને તન્મયતા એટલે ભક્ત ભગવાનને એવો તન્મય થઈ જાય, એવો તન્મય થઈ જાય કે પોતાના સ્વરૂપની અંદર એને અનુભવ કરવા લાગે, ત્યારે ત્રીજી અવસ્થા કઈ। અને આ અવસ્થાઓને જોઈને આપણે આજના સત્રને અહીંયા વિરામ તરફ લઈ જઈશું, ચિરંજીવ પદ્મેશ બાવાના પ્રવચન પણ સાંભળીશું, અને આપણે વિરામમાં દરરોજ એક દયારામ ભાઈની કૃતિ જાણીએ છીએ, સાંભળીએ છીએ ને, તો આજે મારો વિચાર છે કે રાસ તો રોજ કરીએ છીએ પણ આજે દયારામ ભાઈનું એક રચના એમની છે, એ છે મારવાડી ભાષા।